हरे कृष्ण। तो ઇસ્કોન મંગલુરુ દ્વારા સંચાલિત ભગવત ગીતા જે આપણે આજે કહેવાય ને ચોથા અધ્યાયમાં પ્રવેશ કરી ચૂક્યા છે. ચોથા દિવસે ચોથા અધ્યાયનું અધ્યયન કરીશું આપણે. જે ઇસ્કોન મંગલુરુના સંચાલન જે છે નામનિષ્ઠા પ્રભુજીના માર્ગદર્શન હેઠળ, જેમાં આપણે અત્યારે ભેગા થયા છે ભગવદ્ ગીતાના અધ્યાયોની ચર્ચા કરવા માટે. તો આપ સૌનું સ્વાગત છે. હરે કૃષ્ણ. તો આજનો જે ચેપ્ટર ચોથો છે એમાં કહેવાય ને કે ભગવાન શ્રી કૃષ્ણ દિવ્ય જ્ઞાન આપે છે અર્જુનજીને. એમનું જે દિવ્ય ગુહ્ય જ્ઞાન છે એ જ્ઞાન જે છે એ અર્જુનજીને આપે છે. તો અત્યારે આની પહેલાના જે આપણે હતા બધા અધ્યાયો, કોઈને નામ યાદ હોય તો હેન્ડ રેઝ કરીને બોલી શકે છે. કોઈને યાદ હોય તો 1 થી 3 ચેપ્ટરના અધ્યાયના નામ. અચ્છા, તૃષા માતાજી, તમારો હેન્ડ રેઝ છે, તમે બોલી શકો છો અનમ્યુટ કરીને. हरे कृष्ण. हरे कृष्ण माताजी. અવાજ નથી આવતો. અવાજ નથી આવતો. હા, ઓકે માતાજી, કદાચ તમારા માઇક અથવા તો નેટવર્કમાં કંઈક પ્રોબ્લેમ છે, તમારો અવાજ નથી આવતો. હિરલ માતાજી, તમે ટ્રાય કરશો. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. અધ્યાય 1 છે કુરુક્ષેત્રની યુદ્ધ ભૂમિ પર સૈન્યનું નિરીક્ષણ. અધ્યાય 2 છે ગીતાનો સાર. અધ્યાય 3 છે કર્મયોગ. યસ, વેરી ગુડ. હરી બોલ, એકદમ સાચો જવાબ છે. તો અત્યાર સુધી જે આપણે 3 અધ્યાયો શીખ્યા, બરાબર, એમાં પહેલામાં શું હતું? તો પહેલું હતું એ અર્જુનજીનો વિષાદ યોગ હતો, કે તેમાં દુખી હતા. અને બીજો જે અધ્યાય છે એનું નામ હતું ગીતાનો સાર, કે જેમાં કહેવાય ને કે આખી ગીતાનો સાર એમાં સમાવેલો છે. એકચ્યુઅલી અધ્યાય બીજામાં જ આખી ગીતાનું કહેવાય ને કે સંપૂર્ણ જ્ઞાન એમાં બધું જ આવી ગયેલું છે. એટલે ત્યાં જ ગીતા પૂર્ણ થઈ જાય છે. પરંતુ અર્જુનજીના એટલા બધા ક્વેશ્ચન હોય છે કે જે એ આપણા દ્વારા કહેવાય ને કે આપણા તરફથી ભગવાન શ્રી કૃષ્ણને પૂછે છે. અને કહેવાય ને આપણા જે મનના જે બધા અટકળો કહેવાય કે ક્વેશ્ચન્સ કહેવાય કે દુખી જે છીએ કે આપણા પ્રશ્નોના ઉત્તરો છે એ મેળવવા માટે અર્જુનજીએ પછી બીજા બધા ડિટેલમાં ક્વેશ્ચન્સ પૂછ્યા. અને આ જે ગીતા જે છે એ 18 અધ્યાય સુધી લાંબી ચાલી. પછી ત્રીજું છે કે કર્મયોગ. તો કહેવાય કે આપણે કેવા કેવા કર્મો કરવા જોઈએ, રાઈટ? કયા કહેવાય સારા કર્મો છે, કયા વિકર્મ છે. આપણે ગઈકાલે જોયું 4 પ્રકારના કર્મો હતા. તો એ પ્રમાણે કેવા કર્મો કરવા જોઈએ અને કર્મોના ફળ કેવા આપણને મળે છે એનો આપણને થોડોક ખ્યાલ આવી ગયો આપણે કાલના અધ્યાયમાં જે શોર્ટમાં સમરી જે જોઈએ એમાં. પછી બીજું છે કે પરાશર મુનિએ પણ ભગવાનની વ્યાખ્યા આપી હતી કે જે કહેવાય ને 6 ઐશ્વર્ય હોવા જોઈએ, 6 ગુણો હોવા જોઈએ. તો એ ષડ ઐશ્વર્ય કહેવાય છે. તો એ ભગવાનના કયા કયા 6 ઐશ્વર્ય અથવા તો કયા 6 ગુણો હતા? કોઈને યાદ છે? હેન્ડ રેસ કરીને તમે આન્સર આપી શકો છો, જો કોઈને યાદ હોય તો. ઓકે, તૃષા માતાજી, તમે આન્સર આપી શકો છો અનમ્યુટ કરીને. હરે કૃષ્ણ. અચ્છા, માતાજીનો અવાજ નથી આવતો. તમારો પ્રોબ્લેમ છે, અવાજમાં કંઈક પ્રોબ્લેમ છે માતાજી, તમારો વોઇસ નથી આવતો. તમે રીકનેક્ટ કરી જોવો એક વખત, કદાચ આવી જાય. હા, એ મે બી. અચ્છા, બીજા કોઈને એક પણ ગુણ યાદ હોય, એક પણ કહેવાય ને કે ભગવાનનું ઐશ્વર્યમાંથી કોઈ પણ એક ગુણ યાદ હોય તો પણ હેન્ડ રેસ કરીને આન્સર આપી શકો છો. ઓકે, હું જ કહી દઉં છું, વાંધો નહીં. ચલો, તો ભગવાનના 6 ગુણો છે કે જેનાથી આપણે ભગવાનને જાણી શકાય. હા પ્રભુજી. હા, હરે કૃષ્ણ માતાજી. આપણે ત્યાગ, બરાબર છે. પછી સમૃદ્ધિ. યસ, એક્ઝેક્ટલી. પછી ત્યાગ, સમૃદ્ધિ અને સાચી વાત છે તમારી. તૃષા માતાજીએ લખ્યો છે આન્સર, એ લખ્યો છે. હિરલ માતાજીનો પણ હેન્ડ રેસ છે. હા, બોલો પ્રભુજી તમે. બસ આ બે જ યાદ છે. હા, વાંધો નહીં, વાંધો નહીં. ઓકે, સાચી વાત છે. ત્યાગ, સમૃદ્ધિ, તમારી વાત એકદમ સાચી છે. ઓકે, હિરલ માતાજીનો પણ હેન્ડ રેસ છે. હિરલ માતાજી, તમે અનમ્યુટ કરીને આન્સર આપો.
હરે કૃષ્ણ માતાજી. માતાજી, મોક્ષ અને શુદ્ધિ, હમ બસ આ બે યાદ છે. વાંધો નહીં. તો આ એકચ્યુઅલી કહેવાય ને કે ઇમ્પોર્ટન્ટ છે કે 6 ગુણો 6 ઐશ્વર્યો છે જેના પરથી ખ્યાલ આવે કે એ જ ભગવાન છે, એના સિવાય બીજું કોઈ ભગવાન ન હોઈ શકે જેમાં આ 6 કહેવાય ને 6 ઐશ્વર્યો ષડ ઐશ્વર્ય હોય. તો એમાં જે પહેલું હતું એ સુંદરતા હતી, ભગવાનની સુંદરતા આવે છે, રાઈટ, કે કામદેવને પણ શરમાવી દે એવું એમનું સુંદર સ્વરૂપ હતું. શ્યામ સુંદર મુરલી મનોહર સ્વરૂપ હતું, વિભુજધારી. પછી તેમની ખ્યાતિ, પછી ત્રીજું હતું સમૃદ્ધિ, એટલે કે ખૂબ જ સમૃદ્ધિ હતી એમની પાસે, ખૂબ જ પૈસા હતા, સોનાની નગરી હતી દ્વારિકામાં. પછી ચોથું છે શક્તિ, રાઈટ, એમને કહેવાય ને કે ખૂબ જ શક્તિશાળી હતા ભગવાન. પછી જ્ઞાન તો છે જ, કારણ કે એના દ્વારા જ તો આપણે અત્યારે ગીતાનું જ્ઞાન પ્રાપ્ત કરી રહ્યા છીએ આટલા વર્ષો પછી પણ. અને છેલ્લું છે ત્યાગ. તો ત્યાગ એટલે ભગવાને કેટલા બધા ત્યાગ કર્યો હતો એનું એક્ઝામ્પલ લઈને પણ આપણે કહીએ ને તો આપણે તો અત્યારે એવું કોઈ પણ ત્યાગ નથી કરતા. તો આ બધા જો ગુણો હોય, આ બધા જ ગુણો એક સાથે એક વ્યક્તિમાં હોય તો એને જ ભગવાન કહી શકાય, બીજા કોઈને ભગવાન ના માની શકાય. એટલે આ એક કહેવાય ને કે પરાશર મુનિએ એક બેન્ચમાર્ક નક્કી કર્યો હતો કે જેમાં આ 6 ગુણો હોય છે, ષડ ઐશ્વર્ય હોય, એ જ ભગવાન છે. અને એ છે ભગવાન શ્રી કૃષ્ણ, રાઈટ, પૂર્ણ પરમેશ્વર ભગવાન શ્રી કૃષ્ણ છે, તેમાં જ આ 6 ઐશ્વર્ય જોવા મળે છે. બાકી બીજા બધા કહેવાય ને ઢોંગી બાબાઓ, સાધુઓ, સંતો, જો એ લોકો એવો દાવો કરતા હોય કે હું જ ભગવાન છું, અથવા તો મારામાં ભગવાન છે, અથવા તો મને આત્મ સાક્ષાત્કાર થઈ ગયો છે, તો એવું માનવાનું કહેવાય ને કે એને ન માનવું જોઈએ. એટલે એના પરથી પરાશર મુનિએ આ એક બેન્ચમાર્ક નક્કી કર્યો છે કે આ જ ભગવાન હોઈ શકે જેમાં 6 ગુણ હોઈ શકે, રાઈટ. તો ભગવાન શ્રી કૃષ્ણ છે એમણે આ ગીતા કેમ આપી? ગીતા કહેવાય ને કે ગીતાનું આપણે અત્યારે આ અધ્યયન કેમ કરી રહ્યા છે, કેમ આપણે ગીતા જાણવી જોઈએ, કેમ વાંચવી જોઈએ? તો આપણે એ પણ પહેલા અધ્યાયમાં જોઈ ચૂક્યા કે ગીતા એટલે કે આપણું લાઈફ મેન્યુઅલ છે, આપણે જીવન કેવી રીતે જીવવું જોઈએ, હે ને. અને કહેવાય ને કે કોઈ પણ આપણે ડિગ્રી પ્રાપ્ત કરવી હોય કે કંઈ પણ બનવું હોય તો આપણા ભૌતિક જીવનમાં ઘણી બધી કહેવાય કે સુવિધાઓ છે કે જેના દ્વારા આપણે ડોક્ટર બનવું છે, એન્જિનિયર બનવું છે, બિઝનેસમેન બનવું છે, આર્કિટેક્ચર બનવું છે, તો એના માટે બધી સુવિધાઓ છે, બધી કોલેજો છે. તમે 17, 18, 20, 22, 25 વર્ષ સુધી તમે સ્ટડી કરો છો અને કોઈ પણ એક ડિગ્રી કે કહેવાય ને એક પદ પ્રાપ્ત કરો છો ભૌતિક જગતમાં, પરંતુ સારા મનુષ્ય બનવા માટે, સારી કહેવાય ને સંસ્કૃતિ અને સારા સંસ્કાર કેળવવા માટે, અને ભગવાનને જાણવા માટે, અને ભગવાનની શરણાગતિ સ્વીકારવા માટે. તો આ જ્ઞાન આપણને પ્રાપ્ત ક્યાંથી થાય છે? તો ભગવાન શ્રી કૃષ્ણએ જે આ ગીતાનું જે ગાન કરેલું છે એના દ્વારા જ આપણને આ જ્ઞાન પ્રાપ્ત થાય છે. ઓકે, તો એક મિનિટ, હું મારી સ્ક્રીન શેર, એક મિનિટ હા પ્રભુજી, થોડુંક મને ટાઈમ જોઈશે, સ્ક્રીન શેર કરી લઉં. ઓકે, હરે કૃષ્ણ પ્રભુજી, મારી સ્લાઇડ દેખાય છે? નોટ યet, હજી નથી. ઓકે, ઓકે, બરાબર છે. એક મિનિટ, હા, મિનિમાઇઝ કરી લઉં કે બધી વિન્ડો આમાં ઓપન હોય છે ને એટલે થોડું. ઓકે, તો આજના જે અધ્યાયનું નામ છે એ છે દિવ્ય જ્ઞાન, કે જે ભગવાન શ્રી કૃષ્ણએ અર્જુનજીને જ આપેલું છે. કેમ ખાલી ફક્ત અર્જુનજીને જ આ દિવ્ય જ્ઞાન આપ્યું છે, બીજા કોઈને આપ્યું છે કે નહીં? એના વિશે આપણે આ કહેવાય ને આ અધ્યાયમાં જાણીશું કે દિવ્ય જ્ઞાન એટલે ભગવાન શ્રી કૃષ્ણ છે એમના કહેવાય ને કે સખા, બેસ્ટ ફ્રેન્ડ હતા અર્જુનજી, પ્રિય સખા હતા, મિત્ર હતા અને ભક્ત પણ હતા. અને એના લીધે જ ભગવાન શ્રી કૃષ્ણ કહેવાય કે એમણે અર્જુનજીને આ દિવ્ય જ્ઞાન અધ્યાય 4માં આપ્યું હતું. તો આપણે એનો ફર્સ્ટ શ્લોક જોઈશું. શ્રી ભગવાન ઉવાચ. જોયું, આમાં શ્રી ભગવાન ઉવાચ લખ્યું છે. કેમ એવું લખ્યું છે? કારણ કે ખ્યાલ છે ને અત્યાર સુધીના જે આપણે અધ્યાયો જોયા તો એમાં શું હતું? અર્જુન ઉવાચ, સંજય ઉવાચ, ધૃતરાષ્ટ્ર ઉવાચ, જે પહેલો શ્લોક હતો. તો આ પ્રમાણે જ્યારે ભગવાન જ્યારે બોલે છે ત્યારે એવું નથી બોલાતું ક્યારે, કે એવું નથી લખાતું કે કૃષ્ણ ઉવાચ, વસુદેવ નંદ ઉવાચ, કે કહેવાય ને કે કેશવ ઉવાચ,
ગોવિંદ ઉવાચ એવું ક્યારેય નહીં લખેલું હોય. ગીતામાં હંમેશા શું લખ્યું છે કે શ્રી ભગવાન ઉવાચ. કેમ? કારણ કે ભગવાન શ્રી કૃષ્ણ છે એ જ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર છે અને એ જ ભગવાન છે, અને માટે જ અહીંયા એવું લખેલું હોય છે શ્રી ભગવાન ઉવાચ. ઇમમ વિવસ્વતે યોગમ પ્રોક્તવાન હમ અવ્યયમ વિવસ્વાન મનવે પ્રાહ મનોરિક્ષ્વા કવે બ્રવીત. એટલે કે પુરુષોત્તમ પરમેશ્વર કહે છે, ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું કે મેં આ અવિનાશી યોગના વિજ્ઞાનનો ઉપદેશ સૂર્યદેવ વિવસ્વાનને આપ્યો હતો, અને વિવસ્વાને માનવોના પિતા મનુને ઉપદેશ આપ્યો, અને મનુએ વળી આ ઉપદેશ ઇક્ષ્વાકુને આપ્યો હતો. એટલે આમાં કહેવાય ને કે આ ગીતાનું જ્ઞાન છે એ આપણે ગઈકાલે થોડી ચર્ચા કરી હતી કે ગુરુ શિષ્ય પરંપરા દ્વારા જો આપણને ગીતાનું જ્ઞાન પ્રાપ્ત થાય તો આપણને ગીતા વધારે સારી રીતે સમજમાં આવે, આપણે ભગવાનને વધુ સારી રીતે અને કહેવાય ને ઇઝી વે થી આપણે જાણી શકીએ, આપણે આપણા જીવનમાં ભક્તિની શરૂઆત કરી શકીએ. તો આમાં ભગવાન શું કહે છે? ભગવાન પહેલા શ્લોકમાં જ કહે છે કે મેં આજ સૌથી પહેલા જે જ્ઞાન છે, આજે ભગવદ્ ગીતાનું જે કહેવાય ને કે દિવ્ય જ્ઞાન, એ કોને આપ્યું હતું? તો સૂર્યદેવ વિવસ્વાનને આપ્યું હતું, રાઈટ? એ પછી વિવસ્વાને પછી કોને આપ્યું હતું? તો માનવોના પિતા કે જેને મનુ કહેવાય છે, તો મનુને આ ઉપદેશ આપ્યો હતો, ગીતાનું જ્ઞાન આપ્યું હતું. પછી મનુએ કોને આપ્યું હતું? તો એ મનુએ આ ઉપદેશ જે છે એ ઇક્ષ્વાકુને આપ્યું હતું. તો ઇક્ષ્વાકુ કુળ છે, કોઈને ખ્યાલ હોય તો ઇક્ષ્વાકુ કુળમાં એક રાજા થઈ ગયા હતા. તમને યાદ હોય તો ત્રેતા યુગમાં, એક મિનિટ, ઓકે, કોઈને યાદ છે ઇક્ષ્વાકુ કુળમાં કયા કહેવાય ને કે મહાન રાજા થઈ ગયા હતા? કોઈને યાદ હોય તો હેન્ડ રેઝ કરી શકો છો. ઓકે, જે જૂના પાર્ટિસિપન્ટ હશે તો એમને ખ્યાલ હશે, અધરવાઇઝ ઓકે. તો ઇક્ષ્વાકુ કુળમાં કહેવાય ને રાજા રામનો જન્મ થયો હતો ઇક્ષ્વાકુ કુળમાં, અને એ ઇક્ષ્વાકુ કુળના વંશજ હતા. અને ભગવાન શ્રી કૃષ્ણએ ઇક્ષ્વાકુને આ ઉપદેશ આપ્યો હતો, એટલે કે ઇક્ષ્વાકુના કોઈ એક રાજાને આ ગીતાનું જ્ઞાન જે છે એ આપ્યું હતું. તો આ રીતે કહેવાય કે ગીતાનું જ્ઞાન છે એ ગુરુ શિષ્ય પરંપરા દ્વારા આવી રીતે કહેવાય ને કે આવતું ગયું છે. આ જ્ઞાન ધીરે ધીરે કહેવાય ને કે બધાને મળતું ગયું છે. સૌથી પહેલા સૂર્યદેવ વિવસ્વાનને, પછી માનવોના પિતા જે છે મનુને, અને એના પછી ઇક્ષ્વાકુ રાજાને, કે જેમાં ભગવાન શ્રી રામનો જન્મ થયો હતો. તો એમને આ જ્ઞાન પ્રાપ્ત થયું હતું. હવે નેક્સ્ટ જોઈએ. એક મિનિટ, 4.2 છે ભગવદ્ ગીતામાં. એવમ પરંપરા પ્રાપ્ત મિમમ રાજર્ષયો વિદુ સકાલે નેહ મહતા યોગે નષ્ટ પરંતપ. એટલે કે એ રીતે હે અર્જુન, આ પરમ વિજ્ઞાન ગુરુ શિષ્ય પરંપરા દ્વારા પ્રાપ્ત થયું અને રાજર્ષિઓએ એ જ રીતે જાણ્યું, પરંતુ કાળાંતરે આ પરંપરા તૂટી ગઈ અને તેથી આ વિજ્ઞાન યથાર્થ રૂપમાં લુપ્ત થયેલું જણાય છે. એટલે કે સૌથી પહેલા ભગવાન શ્રી કૃષ્ણ શું કહે છે? અર્જુનને કહે છે કે આ જે જ્ઞાન છે, ગીતાનું જ્ઞાન છે, એ ગુરુ શિષ્ય પરંપરા દ્વારા જ પ્રાપ્ત થયું હતું, અને એવી જ રીતે રાજર્ષિઓ એટલે કે બધા રાજા મહારાજાઓને આ જ્ઞાન પ્રાપ્ત થતું હતું. પરંતુ કાળાંતરે જેમ જેમ સમય વીતતો ગયો તો પરંપરા તૂટતી ગઈ. એટલે કે બધાએ જેવી રીતે જે લોકોએ શાસ્ત્રો અને વેદોના જાણકાર હોય, સંતો હોય, એ લોકો પાસેથી જ્ઞાન લેવાનું કહેવાય ને ધીમે ધીમે ભૂલી ગયા અને લેવાનું છૂટી ગયું. અને આ રીતે પછી શું થયું? આ જ્ઞાનનું કહેવાય ને કે વિલુપ્ત થતો ગયો, લુપ્ત થતું ગયું આ જ્ઞાન. અને પછી આ જ્ઞાન કોઈ જાણતું નહોતું પછીના જે યુગોમાં. તો ઇક્ષ્વાકુ, તમને ખ્યાલ હોય તો કહેવાય ને કે સતયુગ, ત્રેતાયુગ, દ્વાપર યુગ અને કલયુગ, તો એનો સમયગાળો હોય છે. કાળાંતરે મતલબ કે સમયગાળો. જેમ કે સતયુગ હોય છે તો એના તમે ભગવદ્ ગીતાનું જે કહેવાય ને કે આ અધ્યાય 4 ને ડિટેલમાં તમે જો એનું વાંચન કે પઠન કરશો તો તમને એમાં ખ્યાલ આવશે કે સતયુગના કંઈક 12 કરોડ વર્ષ હતા. પછી કળયુગ છે તો એમાં લખેલું છે ગીતાના અધ્યાયમાં, આ 4થા અધ્યાયમાં, કે કળયુગના 4,32,000 વર્ષ છે, કે જેમાંથી હજુ ફક્ત ખાલી 5,000 વર્ષ જ વીત્યા છે. હજુ તો કહેવાય ને કળયુગનો ઘણો બધો સમય હજુ બાકી છે. પછી દ્વાપરના એવી રીતે 8 લાખ વર્ષ હતા. તો આ રીતે બધી ડિટેલમાં કહેવાય તમે જો વાંચશો તો તમને ખ્યાલ આવશે કે કેટલો કેટલો સમયગાળો હતો. દરેક યુગ માટે સેપરેટલી એટલો સમયગાળો હતો. અને એવી રીતે જેમ જેમ સમય જતો ગયો એવી રીતે આ જ્ઞાન લુપ્ત થતું ગયું, અને તેથી આ શું કહેવાય, ગુરુ શિષ્ય પરંપરા દ્વારા જ્ઞાન પ્રાપ્ત થવાનું હતું એ બંધ થઈ ગયું.
તો કહેવાય ને આ સુપ્રીમ નોલેજ કહેવાય છે. ગીતાનું જ્ઞાન કેવું હોય છે? સુપ્રીમ નોલેજ, અને એ ભગવાન શ્રી કૃષ્ણ દ્વારા જ પ્રાપ્ત થાય છે. અને ભગવાન શ્રી કૃષ્ણ પછી સૌથી પહેલા કોને આપે છે? તો એ વિવસ્વાન સૂર્યદેવ વિવસ્વાનને આપે છે, પછી મનુને આપે છે, અને પછી ઇક્ષ્વાકુ રાજાને આપે છે. અને આ રીતે જો ગુરુ શિષ્ય પરંપરા ચાલુ રહે તો જ આપણને એ કહેવાય ને સાચું જ્ઞાન, ગીતાનું સાચું જ્ઞાન છે એ આપણા કળિયુગના મનુષ્ય સુધી તો જ પહોંચી શકે. તો એ કેવી રીતે પહોંચે? તો આપણે આગળના શ્લોકમાં હમણાં આપણે જોઈશું. તો ઓકે, તો નેક્સ્ટ છે, એક મિનિટ, સ્લાઇડ એક મિનિટ આગળ જતી રહે છે. ઓકે, તો આ સ્લાઇડમાં તમે જોઈ શકો છો. આ સ્લાઇડમાં તમને લોકોને શું દેખાય છે? ખાલી તમારે કહેવાય ને ડિસ્ક્રિપ્શન આપવાનું છે. કોઈને ખ્યાલ હોય તો આન્સર આપી શકો છો. એક મિનિટ. હરે કૃષ્ણ. કોઈને ખ્યાલ આવે છે આ પિક્ચરમાં શું દેખાય છે? આ સ્લાઇડમાં હેન્ડ રેસ કરીને, પ્રભુજી કોઈનો દેખાતું હોય તો કહેજો. ઓકે, ઠીક છે. તો આ સ્લાઇડમાં તમને દેખાય છે કોણ છે? હિરલ માતાજી. ઓકે, અનમ્યુટ કરીને તમે આન્સર આપી શકો છો. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ માતાજી, આ એક વૃક્ષ છે જેમાં ફળ આવેલા છે, અને એક છોકરી છે જેના હાથમાં ટોપલી છે, અને એને આ ફળ તોડી અને એક છોકરો આપી રહ્યો છે, અને બીજો એક છોકરો પણ એ ફળની આશામાં હાથ લંબાવી રહ્યો. રાઈટ, કરેક્ટ, સાચી વાત છે. તો હરે કૃષ્ણ માતાજી. તો આમાં કેવું છે કે હજુ કોઈ બોલે છે? અવાજ આવે છે કંઈક? હા માતાજી. હા, તો તમારો વચ્ચે વચ્ચે બ્રેક થાય છે અવાજ. હા, બોલો તમે. આનો મતલબ એ છે કે આપણે કંઈ પણ કરીએ છીએ તો આપણે એ ફળની આશા રાખીએ છીએ, અને એ ફળ લેવા માટે વધારે તત્પર રહીએ છીએ એમ. તો આપણે કર્મ કરવાનું, પણ ફળની આશા નથી રાખવાની. હરી બોલ, તમારી વાત એકદમ સાચી છે. એક કહેવાય ને કે એક આ પણ એનો મિનિંગ થાય છે કે કર્મ કરવાનું પણ તેની ફળની ઈચ્છા નથી રાખવાની. હવે આમાં જે બતાવ્યું છે ને, બે પિક્ચર તમને સ્લાઇડમાં બે પિક્ચર દેખાતા હશે. કે એકમાં દેખાય છે કે ચૈતન્ય મહાપ્રભુ છે, અને બધા કહેવાય ને કે ગુરુજીના ફોટા દેખાય છે, છેલ્લે શ્રીલા પ્રભુપાદનો ફોટો દેખાય છે, અને એની સાથે આ પિક્ચર બતાવ્યું છે ઝાડ, ટ્રીનું. એટલે આમાં એવું બતાવ્યું છે કે જો કે તમારે ફળ જોઈતું હોય ને તો એમાં બે રીતો દેખાય છે. એક તો કઈ રીત કે જો તમારે ફળ જોઈતું હોય અને આ ઝાડ ઉપર જે ફળ છે એ દેખાય કે મે બી એપલ છે કે મેંગો છે કે કોઈ પણ ફળનું ઝાડ છે, તો તમારે ફળ જોઈતું હોય, તમે પહોંચી ના શકતા હો તો શું કરો? એક રીત તો એ છે કે તમે એક પથ્થર મારો, બરાબર, અને પથ્થર મારો અને ફળને તોડવાનો પ્રયત્ન કરો. તો જ્યારે તમે પથ્થર મારો તો તમને ખબર છે ગુરુત્વાકર્ષણના નિયમ પ્રમાણે પથ્થર પાછો આવે, તો મે બી એ પથ્થર તમારા ઉપર જ પાછો આવે, તમને પથ્થર વાગી પણ શકે. બીજું, જો એ પથ્થર તમને ન વાગે અને એ ફળને વાગે તો શું થશે? તો એ ફળ તૂટી જશે, બગડી જશે, રાઈટ, અને ફળ નીચે પડી જશે. એટલે તમે ફળને પ્રાપ્ત નહીં કરી શકો. એ ફળ ગંદુ થઈ જશે, સ્પોઇલ થઈ જશે, તૂટી જશે, બ્રેક થઈ જશે. તો એ ફળનો ટેસ્ટ પણ તમે નહીં કરી શકો, રાઈટ. તો બીજી પોસિબિલિટી એ છે. તો આ બીજી રીત છે કે જેમાં તમે જો પથ્થરથી મારશો, ફળને તોડવાનો પ્રયત્ન કરશો, તો તમને પૂરું ફળ નહીં મળે, એનો ટેસ્ટ પણ નહીં મળે. બીજી રીત એ છે કે સિસ્ટમેટિક. જેમ કે આમાં જોયું છે તમે કે એક નીચે છે બાસ્કેટ લઈને ઊભા છે ફ્રૂટ્સ એકઠા કરવા માટે, એક જણ છે ટ્રી ઉપર ચડ્યો છે, અને બીજો જે છે એ કહેવાય ને કેચ કરવા માટે ઊભો છે. તો એક જણ જે ટ્રી ઉપર ચડી ગયો છે એ એક ફળને તોડે છે, પછી બીજાને કેચ કરવા આપે છે, અને એ પછી ટોકરીમાં મૂકે છે. તો આ રીતે કહેવાય ને સિસ્ટમેટિક કામ કરે છે. તો સિસ્ટમેટિક જે કામ કરે તો શું થાય? આખું ફળ મળે, ફળનો ટેસ્ટ પણ મળે, ફળ બગડે નહીં, તૂટે પણ નહીં, આપણને બીજું હાનિ પણ ના થાય. પથ્થર મારવાથી તો હાનિ પણ થાય કે ફળ આપણને મળે કે ના પણ મળે, આપણને વાગે પણ ખરું, નુકસાન પણ થાય. પણ આવી રીતે જો સિસ્ટમેટિક કોઈ પણ કામ કરીએ તો આપણને આખું ફળ મળે છે, અને એનો સ્વાદ એનો એ જ બરકરાર રહે છે, ફળ તૂટતું નથી, અને ટેસ્ટ પણ એનો એવો જ મળે છે. એટલે આપણને આખું ફ્રૂટ મળે છે, રાઈટ. તો આના પરથી એ રિલેટ થાય છે કે જો ભગવદ્ ગીતાનું આપણે જ્ઞાન સંપૂર્ણપણે સાચું એઝ ઇટ ઇઝ કહેવાય ને કે જે છે ભગવાન શ્રી કૃષ્ણએ જે સંદેશ આપ્યો છે એ જ જ્ઞાન જો આપણે જોઈતું હોય તો ડાયરેક્ટ સીધું આપણે ભગવાનનું ખાલી નામ લેવાથી કે જપ કરવાથી કઈ આપણને એ જ્ઞાન પ્રાપ્ત
નથી થવાનું, પરંતુ આમાં આ બતાવ્યું છે કે ગુરુ શિષ્ય પરંપરા દ્વારા જો આપણને જ્ઞાન પ્રાપ્ત થશે, જેમ કે 550 વર્ષ પહેલા જ ભગવાન શ્રી ચૈતન્ય મહાપ્રભુ આવ્યા હતા, જે ભગવાન શ્રી કૃષ્ણના જ અવતાર હતા. તો એમણે એમના કહેવાય ને શિષ્યને જ્ઞાન આપ્યું, ગીતાનું જ્ઞાન આપ્યું, હરે કૃષ્ણ મહામંત્રનો જાપ આપ્યો, કેવી રીતે ભક્તિ કરવી એ બધું જ્ઞાન આપ્યું. પછી એ કહેવાય ને કે ગુરુ શિષ્ય પરંપરા ચાલતી આવી અને એ રીતે છેલ્લે શ્રીલા પ્રભુપાદજી પાસે એ જ્ઞાન આવ્યું. પછી શ્રીલા પ્રભુપાદજીએ એ જ્ઞાન કોને આપ્યું? તો જય પતાકા સ્વામી પ્રભુજી પાસે આવ્યું, પછી નામાનિષ્ઠા પ્રભુજી પાસે આવ્યું, અને ત્યાર પછીથી આપણે કહેવાય ને ઇસ્કોનના બધા જ ઘણા જ બધા કહેવાય કે સેવકો છે, ગુરુઓ છે, બધા એમની પાસે જ્ઞાન આવ્યું, નામાનિષ્ઠા પ્રભુજી પાસે આવ્યું, અને એ રીતે ઓનલાઈન ક્લાસ દ્વારા અત્યારે આપણે આ ભગવદ ગીતાનું જ્ઞાનની ચર્ચા કરી રહ્યા છે. તો ગુરુ શિષ્ય પરંપરા દ્વારા જો આપણને કોઈ જ્ઞાન પ્રાપ્ત થાય તો એ કહેવાય આખું ફળ મળે, મતલબ કે એનો એઝ ઇટ ઇઝ જે જ્ઞાન જે ભગવાન શ્રી કૃષ્ણ આપવા માંગતા હતા એ આપણા સુધી પહોંચે. ઓકે, સો અહીંયા બતાવ્યું છે કે ભગવદ ગીતાનું જ્ઞાન છે એ કેવી રીતે આવ્યું, રાઈટ, અને કેમ ગુરુ શિષ્ય પરંપરા દ્વારા જ એ જ્ઞાન મેળવવું જોઈએ. મેં હમણાં થોડી તો તમને કહી દીધું, પણ અહીંયા ડિટેલમાં એક ચાર્ટ આપેલો છે કે જો ભગવાન શ્રી કૃષ્ણ છે તો એના દ્વારા સૌથી પહેલા બ્રહ્માને જ્ઞાન પ્રાપ્ત થયું હતું, બરાબર, અને ભગવાન લોર્ડ બ્રહ્મા એટલે કે બ્રહ્માજીને પ્રાપ્ત થયું હતું. પછી લક્ષ્મીજી, શ્રી લક્ષ્મીજી, તો ભગવાન શ્રી કૃષ્ણ દ્વારા આ જ્ઞાન લક્ષ્મીજીને પણ પ્રાપ્ત થયું હતું. લોર્ડ શિવા, શિવ ભગવાનને પ્રાપ્ત થયું હતું. અને 4 કુમારો કે જે બ્રહ્માજીના 4 પુત્રો હતા, એ 4 કુમારો કહેવાય છે, એ લોકોને આ જ્ઞાન પ્રાપ્ત થયું હતું. આ રીતે ચારે કહેવાય ને કે દેવી દેવતાઓ જ છે જેમને આ જ્ઞાન પ્રાપ્ત થયું હતું ભગવાન શ્રી કૃષ્ણ દ્વારા ડાયરેક્ટ જ્ઞાન. પછી લોર્ડ બ્રહ્મા એટલે કે બ્રહ્માજી દ્વારા આ જ્ઞાન કોને મળ્યું હતું? તો તેમના શિષ્ય માધવાચાર્ય કહેવાય છે, તો એ માધવાચાર્યને આ જ્ઞાન પ્રાપ્ત થયું હતું. લક્ષ્મીજી દ્વારા જે છે એ આ જ્ઞાન કહેવાય રામાનુજાચાર્ય પાસે એ જ્ઞાન પહોંચ્યું હતું. પછી લોર્ડ શિવા દ્વારા વિષ્ણુ સ્વામી પાસે આ જ્ઞાન મળ્યું હતું. અને 4 કુમારો જે છે એમની પાસેથી જે જ્ઞાન છે એ નિંબાકાચાર્ય પાસે આ જ્ઞાન મળ્યું હતું. તો આ રીતે કહેવાય ભગવાન શ્રી કૃષ્ણ દ્વારા સૌથી પહેલા આ જ્ઞાન બ્રહ્માજી, લક્ષ્મીજી, શિવજી અને 4 કુમારો એમને આ જ્ઞાન પ્રાપ્ત થયું હતું, કે જે કહેવાય ને દિવ્ય જ્ઞાન છે, કે ગીતાનું જ્ઞાન છે, કે જે પણ આપણે અત્યારે જેની ચર્ચા કરી રહ્યા છીએ, રાઈટ. તો એ જ્ઞાન પછી કોની પાસે આવ્યું? તો માધવાચાર્ય પાસે આવ્યું, રામાનુજાચાર્ય પાસે આવ્યું, લક્ષ્મીજી પાસેથી, શિવા પાસેથી, વિષ્ણુ સ્વામી પાસે આવ્યું, અને 4 કુમારો પાસેથી નિંબાકાચાર્ય પાસે આવ્યું હતું આ રીતે જ્ઞાન. તો હવે આપણે જોઈએ કે આ ગુરુ શિષ્ય પરંપરા છે. તો જે આપણે આગળ જોયું કે ભગવાન શ્રી કૃષ્ણ પાસેથી જે જ્ઞાન મળ્યું હતું એમાં જે આપણે કહેવાય ને બ્રહ્માજી, આપણને જે જ્ઞાન પ્રાપ્ત થયું છે એ બ્રહ્માના કહેવાય ને કે આખા ચાર્ટમાં જે તમને બતાવ્યું છે, બ્રહ્માજી દ્વારા જે જ્ઞાન પ્રાપ્ત થયું છે એ આપણને આપણા સુધી એ ગીતાનું જ્ઞાન પ્રાપ્ત થયું છે. જેમ કે આ સ્લાઇડમાં હું તમને 1 મિનિટ ફરીથી બતાવી દઉં. 1 મિનિટ, મારી સ્લાઇડ નથી દેખાતી ને પ્રભુજી? ના, નથી દેખાતી. હા, 1 મિનિટ ફરીથી શેર કરવી પડશે. ઓકે, હા, હવે દેખાય. તો ભગવાન શ્રી કૃષ્ણ પાસેથી લોર્ડ બ્રહ્મા પાસે આવ્યું હતું ને જ્ઞાન, અને માધવાચાર્ય પાસે આવ્યું જ્ઞાન, અને એ માધવાચાર્ય પાસેથી આવ્યું. હવે એ જ કહેવાય ને કે એ કડી આગળ ચાલુ રહે છે, અને અહીંયા આખું લિસ્ટ બતાવ્યું છે તમને કે શ્રી કૃષ્ણ પાસેથી છે ને બ્રહ્મા પાસે ગયું, પછી નારદજી પાસે, પછી વ્યાસદેવજી પાસે, પછી 5મા નંબર પર છે જો માધવાચાર્ય પાસે. અને એવી રીતે ગુરુ શિષ્ય પરંપરા દ્વારા આ ભગવદ ગીતાનું કે ભગવાનનું જ્ઞાન છે એ આવતા આવતા છેલ્લે ક્યાં આવ્યું? જો અહીંયા નીચે લખ્યું છે 32 નંબર પર છે એસી ભક્તિ વેદાંત સ્વામી શ્રીલા પ્રભુપાદજી, અભય ચરણારવિંદ, રાઈટ, એમની પાસે આવ્યું આ જ્ઞાન. અને એના દ્વારા પછી આ ઇસ્કોનની સ્થાપના થઈ, અને એના દ્વારા જય પતાકા સ્વામી પાસે, અને ત્યાર પછી નામાનિષ્ઠા પ્રભુજી પાસે, અને એના દ્વારા પછી આખા વિશ્વમાં કે ને જે લોકો અત્યારે ગીતાનું જ્ઞાન ગ્રહણ કરી રહ્યા છે, ક્લાસ એટેન્ડ કરી રહ્યા છે, એમની બધા પાસે આ જ્ઞાન પહોંચી રહ્યું છે. તો આપણે આ કહેવાય ને કે દિવ્ય જ્ઞાન, ડિવાઇન નોલેજ તો કેવી રીતે પ્રાપ્ત કરવું જોઈએ? એકલા આપણે ઘરે બેસીને ગીતા વાંચીશું તો એ નોલેજ આપણને પ્રાપ્ત નથી થવાનું. ગુરુ શિષ્ય પરંપરા દ્વારા જો આપણને જ્ઞાન પ્રાપ્ત થશે તો જ આપણે એ ગીતાને વધારે સારી રીતે સમજી શકીશું. કેવી રીતે ભગવાનની ભક્તિ કરવી, કેવી રીતે ભગવાનની શરણાગતિ શીખવાડી, અને કેવી રીતે ભગવાનને જાણવા, એ બધું જ જો જ્ઞાન જોઈતું હોય તો આપણે શું કરવું જોઈએ? આપણે ગુરુ શિષ્ય પરંપરા દ્વારા જ આ જ્ઞાન પ્રાપ્ત કરવું જોઈએ. હવે નેક્સ્ટ છે 4.3, સ એવાયમ મયા તેદ્ય યોગ પ્રોક્ત પુરાતન ભક્તો સી મે સખા ચેતી રહસ્યમ યેત દુત્તમમ
એટલે કે એ જ આ પ્રાચીન યોગ પરમેશ્વર સાથેના સંબંધનું વિજ્ઞાન આજે હું તને કહી રહ્યો છું, કારણ કે તું મારો ભક્ત તથા મિત્ર છે અને તેથી આ વિજ્ઞાનના દિવ્ય રહસ્યને તું સમજી શકે છે. એટલે આના પરથી શું કહેવાય છે? તો ભગવાન એવું કહે છે કે આમાં એક કહેવાય ને કે એક કળી આપે છે આપણને, ભગવાન કંઈક સોલ્યુશન આપે છે. કેવું કહે છે? ભગવાન કહે છે કે આ વિજ્ઞાન છે એ હું તને કહી રહ્યો છું. કેમ કહી રહ્યો છું? કેમ અર્જુનને જ ભગવાન આ જ્ઞાન કહી રહ્યા છે, દિવ્ય જ્ઞાન? તો કહે છે કે તું મારો ભક્ત છે તથા મિત્ર પણ છે. એટલે અર્જુનજી છે એ ભગવાન શ્રી કૃષ્ણના પરમ ભક્ત છે, એ તો તમને બધાને ખ્યાલ છે, અને મિત્ર તો છે જ, પહેલેથી મિત્ર હતા. અને એટલા જ માટે આ દિવ્ય રહસ્ય છે હું તને કહેવાય ને કે તું સમજી શકીશ અને હું તને જ આ જ્ઞાન આપું છું. તો જો આપણે ભગવાનને કહેવાય ને નજીકથી જાણવા હોય, ભગવાનની આ જે ગીતા છે એને સમજવી હોય, તો ભગવાને આમાં આપણને ક્લુ આપ્યું છે કે આપણે ભગવાનનું કાં તો મિત્ર બનવું પડશે અથવા તો ભગવાનનું ભક્ત બનવું પડશે. જો એ બે માંથી એક આપણે બનીશું તો આપણે ભગવાનને કહેવાય ને કે ગાયેલું ગાન જે છે, આ ગીતા છે, બહુ સારી રીતે સરળતાથી સમજી શકીશું. એટલે કે અર્જુનજીની જેમ આપણે ભગવાન શ્રી કૃષ્ણની શરણાગતિ સ્વીકારવી પડશે અને તો જ આપણને આ ગીતાનું જ્ઞાન પ્રાપ્ત થશે. ઓકે, નેક્સ્ટ છે 4.4. અર્જુન ઉવાચ અપરમ ભવતો જન્મ પરમ જન્મ વિવસ્વત કથમેતદ્વિજાનીયામ ત્વમાદો પ્રોક્તવાનિતિ. એટલે કે અર્જુન પછી કહે છે કે આપનો જન્મ અર્વાચીન કાળમાં થયો છે અને સૂર્યદેવ વિવસ્વાનનો જન્મ તો પ્રાચીન કાળમાં થયો છે. તો પછી હું કેવી રીતે સમજુ કે પ્રાચીન કાળમાં આપે તેમને આ વિદ્યાનો ઉપદેશ આપ્યો હતો? એટલે આમાં અર્જુનજી છે ને એ આપણા તરફથી જ એકચ્યુઅલી બધા ક્વેશ્ચન પૂછે છે. આપણને પણ મનમાં આવા ક્વેશ્ચન થતા હોય કે સૂર્યદેવને કેવી રીતે આપ્યો, કારણ કે દ્વાપર યુગમાં જ ભગવાન શ્રી કૃષ્ણનો જન્મ થયો હતો. અર્જુનજી સાથે જ એકબીજા એટલે કે બંનેના સાથે જ જન્મ થયા હતા દ્વાપર યુગમાં, અને ત્યારે જ કહેવાય કે મહાભારતનું યુદ્ધ થયું હતું અને ગીતાનું જ્ઞાન તો ત્યારે જ કુરુક્ષેત્રના યુદ્ધ પર મેદાનમાં જ ધર્મક્ષેત્ર કુરુક્ષેત્રના મેદાન પર ગીતાનું ગાન ગવાયું હતું. તો પછી ભગવાન શ્રી કૃષ્ણ આવું કેમ કહે છે કે મેં સૌથી પહેલા સૂર્યદેવ વિવસ્વાનને આપ્યું હતું આ જ્ઞાન? એટલે અર્જુનજીને આપણી જેમ જ ક્વેશ્ચન થાય છે કે વિવસ્વાન તો ખૂબ પ્રાચીન કાળમાં થઈ ગયા હતા, તમે ને હું તો અત્યારે આ જન્મમાં એટલે કે દ્વાપર યુગમાં છીએ, તો આથી પહેલા તમે કેવી રીતે એ જ્ઞાન સૂર્યદેવને આપ્યું હોય? તો આવું અર્જુનજીના મનમાં આ વિચાર આવે છે, ક્વેશ્ચન થાય છે. તો ભગવાન શ્રી કૃષ્ણ છે ને એનો જવાબ આપશે 4.4 માં. હા, તો પરંતુ કેવી રીતે? તો તમે મારા સમકાલીન છો. એટલે અર્જુનજી એવું જ કહે છે, સમકાલીન છો મતલબ કે તમે પણ હમણાં જ જન્મ્યા છો આ દ્વાપર યુગમાં, મેં તમને જેમ કીધું હમણાં, અને હું પણ હમણાં જ જન્મ્યો છું આ દ્વાપર યુગમાં, તો તમે સૂર્યદેવને કેવી રીતે જ્ઞાન આપ્યું? તો 4.4 જે છે એ શ્લોકમાં આનો ભગવાન શ્રી કૃષ્ણ છે એનો કહેવાય ને ઉકેલ આપશે. તો આમાં લખ્યું છે કૃષ્ણ શાશ્વત છે, અજાત છે, ગોવિંદમ આદિ પુરુષ છે. તો આ પિક્ચરમાં સ્લાઇડમાં તમને જે ફોટો દેખાય છે એ સ્લાઇડનું ખાલી વર્ણન કરવાનું છે. ચલો, કોણ કહેશે? હરે કૃષ્ણ. પ્રભુજી તમે જોઈ લો જરીક. આ પિક્ચરમાં જે છે ને, જે પિક્ચર દેખાય છે એને ખાલી ડિસ્ક્રાઇબ કરવાનું છે તમારે, બીજું કઈ વધારાનું નથી બોલવાનું. ચલો, નવા કોઈ પ્રયત્ન કરો, બોલવાની પ્રયત્ન કરો. હરે કૃષ્ણ. હા, અનમ્યુટ કરીને બોલી શકો છો. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. હા માતાજી, આમાં કૃષ્ણ ભગવાન છે એ ગાયો મતલબ બરાબર છે, ગોવાળિયાની જેમ ગાયો ચરાવે છે. રાઈટ. અને એમના હાથમાં વાંસળી છે એ વગાડે છે. હા, એક્ઝેક્ટલી બરાબર છે. હરે કૃષ્ણ. દ્રશ્ય છે કે પાછળનું દ્રશ્ય આઈ થિંક ગોપીઓ છે પાછળ. હા, ગોવાળો છે, ગોપીઓ બી છે. એટલે તમારું એકદમ સાચો જવાબ છે. અને રાઈટ સાઈડમાં કયું છે પિક્ચર, તમને ખ્યાલ આવે છે ના પરથી કઈ? રાઈટ સાઈડમાં સરસ્વતી માતા છે આઈ થિંક. ઓકે ઓકે. હરે કૃષ્ણ પ્રભુજી, ખૂબ સારો પ્રયત્ન હતો તમારો. એટલે કે આમાં શું કીધું છે કે ભગવાન શ્રી કૃષ્ણ શાશ્વત છે. એટલે આમાં ફોટામાં જે દેખાય છે ભગવાન શ્રી કૃષ્ણ બેઠા છે, વાંસળી લઈને વગાડે છે. આ વૃંદાવનનું દ્રશ્ય છે અને કહેવાય ને એક નાનું વાંસળું ભગવાન શ્રી કૃષ્ણ પાસે ખોળામાં બેઠું છે, પાછળ ગાયો ચરે છે, નાનું ઝરણું નદી વહે છે, પાછળ ગોવાળિયાઓ છે. કેવું સુંદર દ્રશ્ય છે, વૃંદાવનનું ગોલોકધામનું દ્રશ્ય છે.
અને રાઈટ સાઈડમાં તમને દેખાય છે કે ભગવાન શ્રી કૃષ્ણ છે એમની નાભીમાંથી બ્રહ્માજીનું ઉત્પન્ન થાય છે, કમળ ઉત્પન્ન થાય છે અને કમળમાં બ્રહ્માજી હોય છે. તો કહેવાય ને કે બ્રહ્માજીની ઉત્પત્તિ કેવી રીતે થઈ, તો એ ભગવાન શ્રી કૃષ્ણની નાભીમાંથી જ એમનો ઉત્પન્ન થયા હતા બ્રહ્માજી, રાઈટ, કે જેમણે બ્રહ્માજીએ આપણને જ્ઞાન, આ ગીતાનું જ્ઞાન છે એ એમના દ્વારા ભગવાન શ્રી કૃષ્ણથી બ્રહ્માજી અને એના દ્વારા અત્યારે આપણા સુધી આ જ્ઞાન કે નોલેજ આપણને મળી રહ્યું છે. તો આમાં શું કહે છે કે કૃષ્ણ ભગવાન છે એ શાશ્વત છે, એટલે કે કૃષ્ણ ભગવાન છે એ શાશ્વત છે, અજાત છે, એટલે કે એમનો નથી જન્મ થતો કે નથી મૃત્યુ થતું, અને એ ગોવિંદમ આદિ પુરુષમ, એટલે કે તે આદિ પુરુષ છે, બરાબર. અને બ્રહ્માજી છે એ માનવોના પિતા છે, રાઈટ. બ્રહ્માજીમાંથી જ મનુષ્યોની ઉત્પત્તિ થઈ, એમણે જ આખા ભૌતિક કહેવાય ને કે પ્રકૃતિ અને ભૌતિક સૃષ્ટિનું સર્જન કર્યું હતું, બ્રહ્માજીએ કર્યું હતું. તો આ રીતે આમાં એવું દર્શાવવા માંગે છે કે ભગવાન શ્રી કૃષ્ણ છે એ આદિકાળથી છે, શાશ્વત છે, એમનો કોઈ દિવસ નાશ નથી થયો, નથી એમ જન્મ થયો કે નથી એમનું મૃત્યુ થયું. તો આ પિક્ચર ઉપરથી એવો ખ્યાલ આવે છે. ઓકે, હવે આ નેક્સ્ટ છે, એના પહેલા આપણે 4.5 જોઈ લઈએ કારણ કે આમાં સ્લાઇડમાં નથી. તો કે શ્રી ભગવાન બોલે છે કે તારા અને મારા અનેકાનેક જન્મો થઈ ચૂક્યા છે, હું તે બધાને યાદ રાખી શકું છું, પરંતુ હે પરંતપ તું તેને યાદ રાખી શકતો નથી. એટલે ભગવાન શ્રી કૃષ્ણ છે ને 4.5 જે શ્લોક છે એમાં કહે છે કે તારા ને મારા ઘણા જન્મો થઈ ગયા છે, કારણ કે અર્જુનજી છે એમની પાસે એવી કહેવાય ને દિવ્ય શક્તિ નથી. ભગવાન શ્રી કૃષ્ણ તો બધું જ જાણે છે, આ કહેવાય ને ભૂતકાળ, ભવિષ્યકાળ ને જે કહેવાય તો ફ્યુચર, તો બધું જ જાણે છે. તો ભગવાન શ્રી કૃષ્ણને બધા જન્મો યાદ છે, એમના પોતાના અને અર્જુનના, કે આપણે પહેલા પણ જન્મ લીધો હતો, આપણે પહેલા પણ મળ્યા હતા, અને ઘણા જન્મો થઈ ચૂક્યા છે કે જે તને યાદ નથી, પણ મને બધા જ જન્મો યાદ છે. અને એટલે હું એ જાણું છું, અને એટલે મને ખબર છે કે મેં આ ગીતાનું જ્ઞાન છે એ સૌથી પહેલા વિવસ્વાન સૂર્યદેવને આ કહેવાય ને જ્ઞાન આપ્યું હતું. એટલે જ્યારે અર્જુનજી પૂછે છે ને કે તમે તો અત્યારે જન્મ્યા છો મારી સાથે, તો તમે સૂર્યદેવને વિવસ્વાનને કેવી રીતે આ જ્ઞાન આપ્યું, તો એનો ઉત્તર ભગવાન શ્રી કૃષ્ણ 5મા શ્લોકમાં આપે છે કે, અને એમાં બ્રહ્મ સંહિતાનો છે ને એક શ્લોક પણ છે 5.33 છે કે અદ્વૈતમ અચ્યુતમ અનાદિમ અનંત રૂપમ આદ્યમ પુરાણ પુરુષમ નવ યૌવન ચ વદેશુ દુર્લભમ અદુર્લભમ આત્મભોક્તા ગોવિંદમ આદિ પુરુષમ તમહમ ભજામી. એટલે કે હે હું તે આદિ પુરુષ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર કૃષ્ણને ભજું છું કે જે પરમ અચ્યુત તથા અનાદિ છે, એટલે કે જેમનો અંત નથી, અને તેઓ જો કે અનંત રૂપે વિસ્તરેલા છે. ભગવાન શ્રી કૃષ્ણ એવું કહે છે. અને 5.39 પણ કહેવાય ને બ્રહ્મ સંહિતામાં એક શ્લોક છે, રામાદિ મૂર્તિષુ કલા નિયમેન તિષ્ઠન નાનાવતારામ અકરોદ ભવનેષુ કિંતુ કૃષ્ણ સ્વયં સમભવત પરમઃ પુમાનયો આ ગોવિંદમ આદિ પુરુષમ તમહમ ભજામી. એટલે હું તે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર ગોવિંદને ભજું છું, જે રામ સ્વરૂપે જન્મ લીધો હતો, જે નરસિંહ ભગવાન છે એમના સ્વરૂપે જન્મ લીધો હતો, અને એમણે એવા ઘણા અવતારો લીધા હતા, અને એ બધાને હું ભજું છું કે જે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર ભગવાન શ્રી કૃષ્ણ જ છે. તો આ રીતે બ્રહ્મ સંહિતામાં પણ એમનું અનુમોદન કરવામાં આવ્યું છે કે ભગવાન શ્રી કૃષ્ણ છે કે એમના ઘણા જન્મો થઈ ચૂક્યા છે, અર્જુનજીના ને એમના, અને ભગવાન શ્રી કૃષ્ણને બધા જન્મ યાદ છે, પરંતુ અર્જુનજીને એ જન્મ યાદ નથી. ઓકે, હવે આ 4.6 શ્લોક આપણે પઠન કરીએ. પહેલા પિક્ચર પરથી તમને શું ખ્યાલ આવે છે? કોઈને યાદ છે આ શેનું પિક્ચર છે, શેના રિલેટેડ છે? કોઈને યાદ હોય તો હેન્ડ રેઝ કરો. ચલો. હરે કૃષ્ણ. ઓકે, તૃષા માતાજી. હરે કૃષ્ણ માતાજી. હા, હવે અવાજ આવ્યો. હરે કૃષ્ણ માતાજી. હા, આવી ગયો ને અવાજ? આવી ગયો. બોલી જા. આ જ્યારે નંદ બાવા ને દેવકીજી જ્યારે જેલમાં હોય છે ત્યારે તે 8મા પુત્રને જન્મ આપે છે, ત્યારે પૂર્ણ પુરુષોત્તમ રૂપે એમના સ્વરૂપ બતાવે છે, ત્યારનું છે. હા, હરી બોલ, એકદમ સાચો જવાબ છે. આમાં એકચ્યુઅલી કહેવાય ને કે મથુરાનું દ્રશ્ય છે ને, જ્યારે ભગવાન શ્રી કૃષ્ણનો જન્મ થાય છે, દેવકી અને વાસુદેવજીનો ફોટામાં છે, પિક્ચર દેખાય છે, અને ભગવાન શ્રી કૃષ્ણનો જન્મ થાય છે ત્યારે પ્રથમ એ ચતુર્ભુજ સ્વરૂપે પ્રગટ થાય છે, પરંતુ દેવકી માતાજી હોય છે એ પ્રાર્થના કરે છે કે મારે તમારું ચતુર્ભુજ નહીં, પરંતુ મારે તમારું બાળ સ્વરૂપ જોવું છે.
એટલે કીધું કે મારે તમારું બાળ સ્વરૂપ જોયું છે. એટલે ભગવાન શ્રી કૃષ્ણ શું કરે છે, એમના ભક્તોની વાત તરત જ માની લે. હંમેશા એમના ભક્તો માટે એ તૈયાર હોય કે ભક્તની ઈચ્છા હોય સૌથી પહેલા પૂર્ણ કરે. તો જે ચતુર્ભુજ સ્વરૂપે ભગવાન જે દેખાતા હોય છે, જે શંખ ચક્ર ગદા પદ્મ દ્વારા, પરંતુ ભગવાન શ્રી કૃષ્ણ કહેવાય ને દેવકીજીની પ્રાર્થનાથી નાનું બાળ સ્વરૂપ ધારણ કરે છે અને આ રીતે ભગવાન શ્રી કૃષ્ણનો જન્મ થયો છે એ બતાવે છે. એટલે 4.6 જે છે એમાં શું કીધું છે કે અજોપી સન્ન વ્યયાત્મા ભૂતાનામી શ્વરોપી સન પ્રકૃતિમ સ્વમધિષ્ઠાય સંભવામ્યાત્મ માયયા. એટલે કે જો કે હું અજન્મા છું, એટલે કે મારો કોઈ દિવસ જન્મ થતો નથી, છતાં પણ જો અહીંયા ભગવાન શ્રી કૃષ્ણનો જન્મ બતાવે છે અને શ્લોકમાં શું લખેલું છે કે જો કે હું અજન્મા છું અને મારો દિવ્ય દેહ કદી નાશ પામતો નથી, તથા હું સર્વ જીવોનો સ્વામી છું, છતાં હું દરેક યુગમાં મારા દિવ્ય મૂળ રૂપમાં પ્રગટ થાઉં છું. એટલે ભગવાન શ્રી કૃષ્ણ અજન્મા છે, ક્યારેય જન્મ લેતા નથી, પરંતુ ભૌતિક પૃથ્વી પર કે ભૌતિક તલા પર જ્યારે એ કહેવાય ને યુગે યુગે જન્મ લે છે, તો શા માટે જન્મ લે છે? કોઈને ખ્યાલ છે? આપણે આની ચર્ચા આપણે પહેલા આગળના અધ્યાયમાં કરી હતી કે ભગવાન શ્રી કૃષ્ણ જન્મ શા માટે લે છે? કોઈને યાદ હોય તો. અચ્છા, તૃષા માતાજીનો હેન્ડ રેસ છે. ઓકે માતાજી, બોલો તમે. જ્યારે ધર્મને હાનિ પહોંચાડે છે ત્યાં, અને અથવા તો કોઈ પણ વસ્તુમાં શું કહેવાય કે ધર્મ પર હાનિ પહોંચાડે અથવા તો કઈ શું કહેવાય પાપ કર્મ ઘટના બને છે, ત્યારે છે ને કૃષ્ણ ભગવાન ગમે એ સ્વરૂપે ધરતી પર જન્મ લે છે અને અંધકારને દૂર કરે છે. હરી બોલ. ખૂબ જ સરસ, તમારો જવાબ એકદમ સાચો છે કે ભગવાન છે એ અજન્મા છે, કોઈ દિવસ એ જન્મ લેતા નથી કે મૃત્યુ પણ પામતા નથી, પરંતુ હા એ એમના ભક્તો માટે, કારણ કે ભગવાન શ્રી કૃષ્ણ છે એમના ભક્તો એટલા બધા પ્રિય હોય છે કે એક તો સૌથી પહેલા ભક્તોનું રક્ષણ કરવા માટે, ભક્તોની ઈચ્છા પૂર્ણ કરવા માટે ભગવાન શ્રી કૃષ્ણ જન્મ લેતા હોય છે. પછી અધર્મનો ફેલાવો થયો હોય તો અધર્મનો વિનાશ કરવા માટે ત્યારે પણ ભગવાન શ્રી કૃષ્ણ જન્મ લે છે, રાઈટ. અને ફરી પાછી ધર્મની સ્થાપના કરવા માટે. તો આ 3 પોઈન્ટ છે કે જેના લીધે ભગવાન શ્રી કૃષ્ણ વારે વારે જુદા જુદા અવતારોમાં પૃથ્વી પર જન્મ લેતા હોય છે. તો આમાં જેમ અત્યારે આમાં બતાવ્યું છે કે દ્વાપર યુગમાં ભગવાન શ્રી કૃષ્ણ જન્મ લે છે, કારણ કે ત્યારે પણ અધર્મનો ખૂબ જ કહેવાય ને કે ફેલાવો થઈ ગયો હોય છે, ખૂબ જ અધર્મ પ્રસ્થાપિત થઈ ગયો છે, ઘણા બધા રાક્ષસો ને બધું કહેવાય ને એ બધું સ્થાપિત થઈ ગયું છે. ત્યારે ભક્તોની રક્ષા કરવા માટે ભગવાન કહેવાય ને ભક્તો માટે દોડી આવે છે અને એટલે જ એ પૃથ્વી પર જન્મ લે છે. ઓકે, નાઉ નેક્સ્ટ શ્લોક છે કૃષ્ણ ક્યારે આવે છે, જે આપણે હમણાં ચર્ચા કરી. અને આ શ્લોક તો ઘણા બધાને યાદ હશે, કારણ કે મહાભારત ઘણા બધાએ સિરિયલ જોઈ હોય તો એમાં આ શ્લોક ગવાતો જ હોય છે, બધાને આવડતો પણ હશે કે યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત અભ્યુત્થાનમ અધર્મસ્ય તદાત્માનમ સૃજામ્યહમ. એટલે કે હે ભરતવંશી, જ્યાં અને જ્યારે ધર્મનું પતન થાય છે અને અધર્મનું ભારે વર્ચસ્વ જામે છે, અને તે વખતે હું સ્વયં અવતરું છું. એટલે જેમ આપણે હમણાં ચર્ચા કરી સેમ કે ભગવાન શ્રી કૃષ્ણ છે એ જન્મ લે છે જ્યારે અધર્મનો ખૂબ જ ફેલાવો થઈ જાય અથવા તો અધર્મનું વર્ચસ્વ વધારે થઈ જાય, ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ જન્મ લે છે અને કહેવાય ને કે એ અધર્મનો નાશ કરવા માટે જન્મ લે છે. ઓકે, હવે આ પિક્ચરમાં શું દેખાય છે? ચલો હવે કોઈ નવા તો ટ્રાય કરો. આ પિક્ચર પરથી કોઈને કોઈ આઈડિયા આવે છે શેનું દ્રશ્ય છે આ? હરે કૃષ્ણ. ઓકે, તો હું જ ભૂલી જાઉં છું. ચલો, કોઈનો હેન્ડ રેસ નથી લાગતો. ઓકે, તો આમાં કોણ છે? વાસુદેવ અને દેવકીજી છે, રાઈટ. વાસુદેવ અને દેવકીજી છે અને કંસ જે છે એના હાથમાં તલવાર છે અને એ દેવકી ઉપર હુમલો કરે છે, કારણ કે આકાશવાણી થાય છે એ સમયે જ્યારે ત્રણેય જણા સાથે રથમાં જતા હોય છે અને આકાશવાણી થાય છે કે દેવકીનો 8મો પુત્ર છે કે જે ભગવાન સ્વરૂપ હોય છે, ભગવાનનું સ્વરૂપ હોય છે અને એ કંસનો વધ કરશે. જ્યારે એવું જાણે છે કંસ, ત્યારે શું કરે છે? તો કંસ છે એ દેવકી ઉપર હુમલો કરે છે. એકચ્યુઅલી કોઈ દિવસ ભાઈ એના બહેન ઉપર કોઈ દિવસ કહેવાય હુમલો કરે? ક્યારેય ના કરે ને. ભાઈ તો ઉલટાની બહેનની રક્ષા કરે. જેમ કે આ રક્ષાબંધનનો તહેવાર છે આજે, તો એ રીતે બહેન રાખડી બાંધે અને ભાઈ છે એ કહેવાય ને વચન લે છે કે ભાઈ હું તારું જિંદગીભર રક્ષણ કરીશ. પણ આમાં બધું વિરુદ્ધ બતાવ્યું છે, એટલે આના પરથી આપણને ખ્યાલ આવે કે કેટલો અધર્મ છે. અહીંયા અધર્મ દેખાય છે કે ખુદ સગો ભાઈ છે એ જ એની બહેનને મારી નાખવા માટે એના ઉપર હુમલો કરી રહ્યો છે.
તો આ પિક્ચર પરથી એવું ખ્યાલ આવે કે આયા અધર્મનો ફેલાવો થયો છે અને અહીંયા બીજા પિક્ચરમાં પણ એક દ્રશ્ય દેખાય છે. એની કોઈને સ્ટોરી આવડે છે, યાદ છે કોઈને? આ તો ખૂબ જ ઈઝી છે. ઉત્પન્ન થયું એટલે આપણે પેલા મૂળાનું જ પકડવું પડે ને. હરે કૃષ્ણ. ઓકે, એક ભાઈ આ બધા પાછળ છે. હા, નિશાંત પ્રભુજી છે, નિશાંત વિસ્પુતે. તમારો હેન્ડ રેઝ છે પ્રભુજી. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. આ આપણે પ્રહલાદ હતા, યસ, એમણે જે આપણે મતલબ હિરણ્યકશ્યપુ. હા, હિરણ્યકશ્યપુ એમના પિતાજી હતા. હા, એકચ્યુઅલી એવું કહેતા હતા તમે ભગવાનનું નામ ન લો, હું જ ભગવાન છું એવું કહેતા હતા. રાઈટ. હા, ત્યારે એમને મતલબ હિરણ્યકશ્યપુ છે તે પ્રહલાદને મારવાનો ખૂબ પ્રયત્ન કરે છે. ત્યારે પ્રહલાદજી છે તે મતલબ ભગવાનનું એટલું નામ લે છે કે ભગવાન ખુદ પ્રગટ થાય છે આપણે જે ભીમ હોય છે એમાંથી. અને હિરણ્યકશ્યપુને છે એટલે નૃસિંહ અવતારમાં પ્રગટ થાય છે. રાઈટ, ત્યારે હિરણ્યકશ્યપુનો વધ કરે છે. એક્ઝેક્ટલી, એકદમ સાચી વાત છે. હરી બોલ. તો આમાં બેયમાં તમને દેખાય છે કે જ્યારે અધર્મ ફેલાય છે ને, ભક્તો સાથે અધર્મ થાય છે. હરે કૃષ્ણ. પ્રભુજી મ્યુટ રાખજો, તમારો અવાજ આવે છે. તો આમાં બે સિચ્યુએશન કે બે સ્ટોરીમાં શું દેખાય છે કે એમના ભક્તો પર, ભગવાનના ભક્તો પર શું થાય છે? અત્યાચાર થાય છે. રાઈટ. દેવકી અને વાસુદેવજી છે એ પણ ભગવાન શ્રી કૃષ્ણના ભક્ત હતા, જે પહેલા પિક્ચરમાં દેખાય છે. બીજા પિક્ચરમાં પ્રહલાદજી છે કે જેમના પિતા હિરણ્યકશ્યપુ છે એ ખૂબ જ પ્રહલાદજીને કહેવાય ને કે યાતના આપતા હતા, જુદી જુદી રીતે ખૂબ જ એમને કષ્ટ પહોંચાડતા હતા, મારી નાખવાના કેટલા બધા પ્રયત્નો કર્યા હતા. પણ પ્રહલાદજી છે એ ભગવાન કહેવાય કે ઓમ નમો ભગવતે વાસુદેવાય જે એ મંત્ર છે એ છોડતા જ નહોતા બોલવાનું અને માનતા જ નહોતા, અને ભગવાન કહેવાય ને વિષ્ણુનું જ હંમેશા મંત્રોચ્ચાર કરતા હતા. તો ત્યારે શું થાય છે કે હિરણ્યકશ્યપુને પરચો બતાવવા માટે નરસિંહ અવતાર સ્વરૂપે ભગવાન શ્રી કૃષ્ણ જન્મ લે છે અને એને કહેવાય ને કે હિરણ્યકશ્યપુનો વધ કરે છે. એટલે આવી રીતે કહેવાય રાક્ષસોનો વધ કરવા માટે અને ભક્તોની રક્ષા કરવા માટે ભગવાન શ્રી કૃષ્ણ છે એ જુદા જુદા અવતારોમાં પૃથ્વી પર જન્મ લે છે. નાઉ નેક્સ્ટ 4.8. તો આમાં શું કહે છે? કૃષ્ણ ક્યારે આવે છે? તો એ આપણે હમણાં ચર્ચા કરી એ જ પ્રમાણે છે. તો પરિત્રાણાય સાધુનામ વિનાશાય ચ દુષ્કૃતામ ધર્મ સંસ્થાપનાર્થાય સંભવામી યુગે યુગે. એટલે કે ભક્તોનો ઉદ્ધાર કરવા, દુષ્ટોનો વિનાશ કરવા તથા ધર્મના સિદ્ધાંતોની પુનઃસ્થાપના કરવા માટે હું સ્વયં દરેક યુગમાં પ્રગટ થઉં છું. હવે આ પિક્ચરમાં જો તમને દેખાતું હશે કે ભગવાન શ્રી કૃષ્ણ કેટલા નાની ઉંમરના છે, ટીન એજ જેટલા દેખાય છે, હે ને? અને એક મુક્કો મારીને એમણે કંસનો પણ વધ કર્યો હતો. ત્યારે એમની પાસે કોઈ શસ્ત્રો પણ ન હતા. ભગવાન શ્રી કૃષ્ણ ત્યારે કોઈ શસ્ત્ર પણ વાપરતા ન હતા, પણ એટલા બધા શક્તિશાળી હતા, આટલા નાના હતા છતાં. અને શું કરતા હતા કે કંસનો જ્યારે વ્યભિચાર ખૂબ વધી ગયો હતો, એનું કહેવાય ને કે અધર્મ બહુ વધી ગયો હતો, ત્યારે શું કરે છે? રાક્ષસોનો અને આવી રીતે બધાનો અધર્મીઓનો નાશ કરવા માટે ભગવાન શ્રી કૃષ્ણ છે એ વારે વારે અવતાર લે છે. અને એ એટલે લે છે કે ભક્તોનો ઉદ્ધાર કરવા માટે. એટલે કે ભક્તોની ખૂબ જ એમને દયા હોય છે અને ભક્તોથી ખૂબ જ નિકટ હોય છે ભગવાન શ્રી કૃષ્ણ. અને દુષ્ટોનો નાશ કરવા માટે. ફર્સ્ટ હોય છે કે ભક્તોની રક્ષા કરવા, બીજું દુષ્ટોનો નાશ કરવા માટે, અને ત્રીજું પછી ધર્મની સ્થાપના કરવા માટે. તો આ ત્રણ કારણોના લીધે ભગવાન શ્રી કૃષ્ણ છે એ પૃથ્વી પર જુદા જુદા અવતારોમાં અવતરે છે અથવા તો જન્મ લે છે. હવે આજે આપણે જોઈએ, પહેલા જોઈ ગયા હતા એ જ સેમ કે દેવકી અને વાસુદેવજી છે. આ પિક્ચરમાં સ્લાઇડમાં દેખાય છે કે ભગવાન શ્રી કૃષ્ણ નાના છે અને એમનો જન્મ કારાવાસમાં થાય છે અને આ રીતે જન્મ લે છે. અને નેક્સ્ટ સ્લાઇડમાં તમને દેખાય છે કે વાસુદેવજી છે કૃષ્ણ ભગવાનને કારાવાસ એટલે કે જેલમાંથી બચાવી અને એમને કહેવાય ને યશોદા માતા પાસે, નંદલાલજી પાસે મૂકવા લઈ જાય છે, કારણ કે કંસનો વ્યભિચાર ખૂબ જ વધી ગયો હોય છે અને એનાથી બચાવવા માટે ભગવાન શ્રી કૃષ્ણને લઈ જાય છે. તો આપણને ખ્યાલ હશે હવે જન્માષ્ટમી પડવાની છે, તો જન્માષ્ટમીનો તહેવાર પણ ખૂબ જ કહેવાય ને ધામધૂમથી મનાવવામાં આવે છે, કારણ કે ભગવાનનો પ્રાગટ્ય દિવસ હોય છે. રાઈટ. એટલે જ આપણે જન્માષ્ટમીનો તહેવાર ઉજવીએ છીએ. અને ઇસ્કોન ટેમ્પલમાં
ખૂબ જ કહેવાય ને સુંદર રીતે ભગવાન શ્રી કૃષ્ણની જન્માષ્ટમીના તહેવારનું ઉજવણી થાય છે. અને તમને કદાચ ખ્યાલ હોય તો અથવા તો ખ્યાલ ના હોય તો પ્રભુજી તમને બતાવશે, કહેશે તમને કે મેંગલુરુ ઇસ્કોન મેંગલુરુ જે દ્વારા સંચાલિત જે આ કોર્સ ચાલી રહ્યા છે, ત્યાં કર્ણાટકમાં જે મેંગલુરુ આવ્યું છે ત્યાં રાધાકૃષ્ણ ટેમ્પલ છે ઇસ્કોનનું, ખૂબ જ સુંદર છે. અને ત્યાં ખૂબ મોટું ભવ્ય મંદિર અત્યારે એનું કામકાજ ચાલી રહ્યું છે, નિર્માણનું કાર્ય. અને ત્યાં જન્માષ્ટમીના તહેવારનો ખૂબ જ મોટો સરસ ઉત્સવ મનાવવામાં આવ્યો છે અત્યારે જન્માષ્ટમીનો 17 to 20 ઓગસ્ટ સુધીમાં. તો આટલા જેવાય ને 4-5 દિવસોમાં ખૂબ જ સુંદર રીતે ભગવાન શ્રી કૃષ્ણની જન્માષ્ટમીના તહેવારનું ઉજવણીની તૈયારીઓ થઈ રહી છે. ને બધા કહેવાય દૂર દૂરથી બધા ત્યાં જન્માષ્ટમીના ફેસ્ટિવલને મનાવવા માટે જઈ રહ્યા છે. કેમ? તો કારણ કે આપણે ઓનલાઈન થ્રુ અથવા તો કહેવાય ને ઘરે બેઠા ભગવાનનું નામ લઈને તો આપણે ભગવાનની ભક્તિ તો કરીએ છીએ, પણ જ્યારે મંદિરમાં જઈએ ત્યારે શું થાય, ભક્તોનો સાથ મળે, ભક્તોનો સંગ મળે, તો ત્યારે આપણી ભક્તિ ઓર ચડિયાતી બને છે. અને આપણે ભગવાનથી જ્યાં ઓર નજીક આવ્યા હોઈએ ને ત્યાંનું વાતાવરણ જ કંઈક જુદું હોય, ડિવાઇન હોય, એટલે એનો ફરક પડે. તો આ રીતે જન્માષ્ટમીના તહેવારમાં આપણે મંદિરોમાં જવું જોઈએ એકચ્યુઅલી. હવે કૃષ્ણને જાણવાથી શું ફાયદો થાય છે? ઓકે, તો આપણે ભગવદ્ ગીતાનું જ્ઞાન કેમ લઈએ છીએ? તો ભગવાન શ્રી કૃષ્ણને જાણવા છે. તો ભગવાન શ્રી કૃષ્ણને કેમ જાણવા છે? તો આમાં 4.9 ના જે શ્લોક છે એમાં લખ્યું છે, જન્મ કર્મ ચ મે દિવ્ય મેવમ યો વેત્તિ તત્વતઃ યક્વા દેહમ પુનર્જન્મ નૈતિ મામેતિ સોર્જુન. એટલે કે હે અર્જુન, જે મનુષ્ય મારા પ્રાગટ્ય તથા કર્મોની દિવ્ય પ્રકૃતિને જાણે છે તે આ શરીરને ત્યજ્યા પછી આ ભૌતિક જગતમાં ફરીથી જન્મ લેતો નથી, પરંતુ મારા સનાતન ધામને પામે છે. ભગવાનનું સનાતન ધામ કયું છે? ખ્યાલ છે કોઈને? ગોલોક ધામ, વૃંદાવન ધામ, જ્યાં ભગવાન શ્રી કૃષ્ણ અત્યારે રહે છે તેમના બાળ ગોપાળો સાથે, તેમના સખાઓ સાથે, બધા ગોપીઓ સાથે. તો એ છે ભગવાન શ્રી કૃષ્ણ શું છે? સનાતન ધામ છે, ગોલોક ધામ છે, જે આપણે આગળ ના અધ્યાયમાં આપણે એની ચર્ચા કરીશું. તો અને આપણે આ ભગવાન શ્રી કૃષ્ણને જાણવાથી શું ફાયદો થાય? તો આપણને ખ્યાલ છે કે આપણે જન્મ મરણના ચક્કરમાં ફસાયા કરીએ છીએ. આપણા કેટલા જન્મો થઈ ગયા આપણને નથી ખ્યાલ. આપણે હજુ જન્મ લીધા કરીએ છીએ અને આપણે હજુ આગળ કેટલા જન્મ લેવાના છે એની પણ ખબર નથી. કહેવાય છે ને કે પુનરપી જનનમ પુનરપી મરણમ પુનરપી જનની જઠરે શયનમ. એટલે કે આપણે વારંવાર જન્મ મૃત્યુના ચક્કરોમાં ફસાયા જ કરીએ છીએ. એ સાયકલમાં કહેવાય ને આપણે ચાલ્યા જ કરીએ છીએ સાયકલ, જન્મ મૃત્યુ, જન્મ મૃત્યુ. કારણ કે જેનો જન્મ થયો છે એનું મૃત્યુ નિશ્ચિત છે. અને ફરી પાછું એ જન્મ લે છે, કારણ કે આત્મા શરીર બદલે છે, ફરી જન્મ લે છે, ફરી પાછું એનું મૃત્યુ થાય છે. તો આ સાયકલમાંથી જો આપણે બચવું હોય, હે ને, આ સાયકલમાંથી જન્મ મૃત્યુની સાયકલ છે એમાંથી આપણે બચવું હોય, આ દુખાલયમ જે છે, અશાશ્વતમ દુખાલયમ, ભૌતિક જગત જે છે એમાંથી આપણે પરમનન્ટ એક્ઝિટ જોઈતું, એટલે કે એમાંથી આપણે બહાર નીકળવું હોય તો શું કરવાનું? તો આપણે ભગવાન જે છે એને જાણવા ખૂબ જરૂરી છે. અને ભગવાનની દિવ્ય કહેવાય ને કર્મોની દિવ્ય પ્રકૃતિને જો આપણે જાણી લઈશું, ભગવાનને જાણીશું, એમના પ્રાગટ્યને જાણીશું કે કેવી રીતે ભગવાન શ્રીનો પ્રગટ થયા, અને એમની દિવ્ય કર્મો એ જો આપણે એને જાણી લઈએ, સારી રીતે સમજી લઈએ, તો શું થશે ફાયદો આપણને? તો આપણે આ જન્મ મરણના ચક્કરમાં ફસાવું ફરીથી નહીં પડે. આપણે કહેવાય ને કે આ દુખાલયમ, કારણ કે ખ્યાલ છે સુખ પછી દુઃખ, દુઃખ પછી સુખ, આ વારંવાર કે ભૌતિક જગતના કહેવાય ને લક્ષણો છે અને એમાં આપણે ફસાયા કરીએ છીએ. તો જો આમાંથી ફસાવું ન હોય, બચવું હોય, તો આપણે ભગવાનને જાણવું ખૂબ જરૂરી છે. અને એ જ મોટો ફાયદો છે ભગવાનને જાણવાનો. હવે કૃષ્ણને જાણવાથી શું ફાયદો થાય છે? તો એ 4.10 માં છે અત્યારે શ્લોકમાં. એક મિનિટ, આમાં મને સ્લાઇડમાં દેખાતું. ઓકે, વિતરાગ ભય ક્રોધા મન્મયા મામુપાશ્રિતા બહવો જ્ઞાન તપસા પુતા મદ્ભવા ભાગતા. એટલે કે આસક્તિ, ભય તથા ક્રોધથી મુક્ત થઈને, મારામાં સંપૂર્ણ રીતે લીન થઈને અને મારું શરણ લઈને અનેક મનુષ્યો ભૂતકાળમાં મારા વિશેના જ્ઞાનથી પવિત્ર થયા છે અને એ રીતે તેઓ બધા મારા દિવ્ય પ્રેમને પામ્યા છે. એટલે આમાં ભગવાન શ્રી કૃષ્ણ શું કહે છે કે જે લોકો કહેવાય ને કે પોતાનો ભય, ચિંતા, ડર, ક્રોધ, આ જે બધી આસક્તિઓ હોય છે કે જેનાથી એટેચમેન્ટ હોય છે, એ બધું જો ત્યાગી દે, બધું છોડી દે અને મારામાં સંપૂર્ણ લીન થઈ જાય. સંપૂર્ણ લીન થવું એટલે ભગવાનની ભક્તિ કરવી, રાઈટ? તો આ રીતે જે કહેવાય ને પૂર્ણ રીતે શરણાગત થઈ જાય અને મારી શરણ લે છે, તો શું થાય છે? એ લોકોનો શું થાય છે? એ લોકોનો ઉદ્ધાર થાય છે, રાઈટ? અને એ લોકો કહેવાય ને કે બધા મારા દિવ્ય પ્રેમ, એટલે ભગવાન શ્રી કૃષ્ણ છે એમને ખૂબ જ પ્રેમ કરે છે. આમાં એકલું પણ આપણને મળી ગયું. કેવી રીતે? કે ભગવાન આપણને પ્રેમ કેવી રીતે કરશે?
કેવી રીતે આપણે જાણવું? તો અહીંયા જો અહીંયા ગોલોક વૃંદાવનનું પિક્ચર પણ બતાવ્યું છે, કેટલું સુંદર દ્રશ્ય બતાવ્યું છે અહીંયા ગોલોક વૃંદાવનનું, કે જેમાં બાળ ગોપાળો, સખાઓ, ગોપીઓ અને એ બધા કહેવાય ને બધા ભગવાન શ્રી કૃષ્ણની સાથે એમને રહેવા મળે છે. પછી ત્યાંના કહેવાય વૃક્ષો છે, ઝાડ છે, નદી છે, ઝરણા છે, પશુ પક્ષીઓ, આ બધા એટલા બધા નસીબ વાળા છે, હે ને, કારણ કે એમને જન્મ મરણનું ચક્કરમાં ફસાવું જ નથી પડતું. એ હંમેશા માટે ભગવાન શ્રી કૃષ્ણ સાથે કાયમ માટે રહી શકે, એમની સેવા કરી શકે અને એમની સાથે રહેવાનો આનંદ ઉઠાવી શકે છે. તો એમને આ જન્મ મરણના ચક્કરમાં નથી ફસાવવું પડતું, અને એટલે એના માટે જ આપણે કૃષ્ણને જાણવા જોઈએ. એ ખૂબ મોટામાં મોટો આપણો ફાયદો છે કે આપણે જન્મ મરણની સાયકલમાંથી બચી જઈશું, અને એટલે જ આપણે કૃષ્ણ ભગવાનને જાણવા જોઈએ. ઓકે, હવે અહીંયા કૃષ્ણ અને આપણા વચ્ચેનો તફાવત બતાવ્યો છે. જો અહીંયા કૃષ્ણ છે અને માનવો લખ્યું છે. તો ફર્સ્ટ છે કૃષ્ણ છે એ તેમનું સ્વરૂપ કાયમી હોય છે. એટલે આપણને ખ્યાલ છે કે ભગવાન શ્રી કૃષ્ણ છે કોઈ દિવસ એમનો જન્મ નથી થતો, મૃત્યુ નથી થતું, અને ભગવાન શ્રી કૃષ્ણ અને એમનું નામ બંને એકરૂપ છે. એમનું આત્મા અને શરીર અલગ અલગ નથી, એ આપણે જાણીએ છીએ. આત્મા અને શરીર જેવું કોઈ અલગ નથી. ભગવાન શ્રી કૃષ્ણ છે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર છે, રાઈટ. ગોવિંદમ આદિ પુરુષમ તમહમ ભજતમ, એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ છે એ હંમેશ માટે હોય છે. અને જ્યારે આપણે કેવા હોઈએ છીએ મનુષ્ય, તો આપણું સ્વરૂપ છે કામ ચલાવ છે, કારણ કે આપણું સ્વરૂપ કેવું છે, ભૌતિક શરીર છે આપણું, રાઈટ. આપણે કહેવાય ને શરીર આપણું અલગ છે, આત્મા પણ અલગ છે, અને આપણું જે સ્વરૂપ છે ટેમ્પરરી છે, કામ ચલાવ છે. કારણ કે સુખ આવે દુઃખ આવે તો આપણને એની અસર થાય, બરાબર. પછી તમને ખ્યાલ હોય તો આપણે કોઈ પણ વસ્તુ નવી લઈએ તો આપણે એટલા બધા ખુશ થઈ જાય કે વાવ, મારી પાસે આટલી સરસ વસ્તુ આવી ગઈ, જેની આપણે બહુ જ ઈચ્છા કરતા હોઈએ અને બહુ પ્રયત્નો અને મહેનત પછી આપણને વસ્તુ મળે. અને સડનલી જો એ વસ્તુ આપણી પાસેથી દૂર જતી રહે, કહેવાય ને કે ખોવાઈ જાય, પડી જાય, તૂટી જાય, કંઈ પણ થઈ શકે એ વસ્તુ સાથે, તો શું થઈ જાય, ફરી આપણે પાછા દુઃખી થઈ જઈએ. એટલે આપણું કહેવાય ને સુખ અને દુઃખ બધું ટેમ્પરરી છે બધું. અને આપણા ભૌતિક શરીર સાથે આપણી ઇન્દ્રિયો જોડાયેલી છે અને આપણી ઈચ્છાઓ છે, અને એના કારણે શું થાય છે, સુખ દુઃખ આપણે ભોગવ્યા કરીએ છીએ આ શરીરના કારણે, આપણી ઇન્દ્રિયોના કારણે. તો આપણું જે સ્વરૂપ છે એ કામ ચલાવ છે. પછી નેક્સ્ટ છે તેમનું શરીર આધ્યાત્મિક છે, એટલે કે ભગવાનનું શરીર અને આત્મા અલગ નથી, એ આપણે જાણીએ છીએ. એટલે કે ભગવાનનું શરીર છે આધ્યાત્મિક છે અને આપણું શરીર છે ભૌતિક છે, પંચ તત્વોથી બનેલું છે આપણું શરીર, હે ને. કારણ કે જો તમને ખ્યાલ હોય તો કોઈ પણ સ્વજનોનું આપણે જોયું હશે કે કોઈનું પણ મૃત્યુ થાય તો કોઈ સગાવાલાઓ છે એ 1 કલાક મૃત્યુ થયા પછી એ શરીરને 1 કલાક માટે પણ ઘરમાં રાખી નથી મૂકતા, રાઈટ. તરત જ શું કરે, એને સ્મશાનમાં લઈ જાય. કહે ને કે નહીતર શું થાય કે શરીરમાંથી વાસ આવે, અથવા કહેવાય ને કે એને સૂતક લાગે, બધા તો એવું કે એ ઘરનું કોઈ જમે પણ નહીં, પાણી પણ ના પીવે. તો આપણું શરીર કેવું છે, પંચતત્વોનું બનેલું છે, અને એને પંચતત્વમાં પાછું ભળી જવાનું હોય છે. તો આપણું શરીર છે ભૌતિક છે, અને મૃત્યુ પછી કહેવાય ને કે એને બધા તરત જ સ્મશાનમાં લઈ જાય, એને તરત બાળી દે. તો આપણું શરીર છે 5 તત્વોનું બનેલું છે, એટલે એ આધ્યાત્મિક નથી, ભૌતિક છે. થર્ડ છે કે તેમના શરીર અને આત્મામાં કોઈ તફાવત નથી, આપણે હમણાં કીધું. અને આપણું શરીર છે એ આત્માથી અલગ છે, એ આપણને ખબર છે, કારણ કે મૃત્યુ થાય તો શરીર, કહેવાય ને કે શરીરનું મૃત્યુ થઈ જાય છે, શરીર જીવંત નથી રહેતું, અને આપણને ખ્યાલ હોય છે કે એમાંથી આત્મા નીકળી ગઈ છે, અને એટલે શરીરનું હલન ચલન નથી થતું. એટલે બંને સેપરેટ છે, શરીર અલગ છે, આત્મા અલગ છે. હવે કૃષ્ણ માયાના નિયંત્રક છે, એટલે કે કૃષ્ણ ઉપર માયાનું કોઈ બંધન થતું નથી. એ કૃષ્ણ જે છે, ભગવાન શ્રી કૃષ્ણ છે એ નિયંત્રક હોય છે, જ્યારે આપણે કેવા હોય છે, માયા દ્વારા નિયંત્રિત થયેલા હોય છે, આપણે માયાના કંટ્રોલમાં છીએ. માયા આપણને જેમ નચાવે એમ આપણે નાચીએ, કારણ કે જો આપણી ઈચ્છાઓ છે એ માયા દ્વારા જ કહેવાય ને ઉત્પન્ન થાય છે. જેમ કે કંઈ આપણને ખ્યાલ હોય અંદરથી કે આ વસ્તુ આપણા માટે સારી નથી, આપણે ન કરવી જોઈએ, તો પણ આપણે એ કરીએ, એમ થાય કે ચલને થોડુંક કરી લઈએ, ચલને થોડુંક ખાઈ લઈએ, શું વાંધો આવશે, થોડુંક નોનવેજ કરી ખાઈ લઈએ, બધા ખાતા હોય, કોઈક બહાર કહેવાય કે સિગરેટ પીતા હોય તો કે ચલો ને એકવાર ટેસ્ટ કરવામાં શું જાય છે, એકવાર પી લેવામાં શું જાય છે. કે જે આપણને ખ્યાલ છે અંદરથી કે સ્મોકિંગ એ સારું નથી, દારૂ કે જુગાર એ વસ્તુઓ સારી નથી, છતાં આપણે એને કહેવાય ને એને ઇગ્નોર કરીને જ્યારે આપણે બહારથી થોડીક ઈચ્છા પણ રાખીએ તો શું થયું, આપણે માયાના કંટ્રોલમાં આવી ગયા, આપણે આપણી ઇન્દ્રિયોના કહેવાય ને કે એ કંટ્રોલમાં આવી ગયા, અને આપણે શું કરીએ છીએ, ન કરવાના કામ પણ કરીએ છીએ. તો આપણે માયા દ્વારા નિયંત્રિત છીએ એવું કહી શકાય. ઓકે, હવે નેક્સ્ટ છે 4.11.
ये यथा मां प्रपद्यन्ते तांस्तथैव भजाम्यहम् मम વર્તમાનુવર્તન્તે મનુષ્યા પાર્થ સર્વશ. એટલે કે જેઓ જેવી રીતે મને શરણાગત થાય છે તે પ્રમાણે જ હું તેમને ફળ આપું છું. હે પાર્થ, સર્વ મનુષ્યો મારા માર્ગનું જ સર્વથા અનુસરણ કરે છે. એટલે ભગવાન શ્રી કૃષ્ણ એમ કહે છે, જો આમાં ફોટામાં પણ બતાવ્યું છે કે બધા કેવી રીતે જુદી જુદી રીતે ભગવાન શ્રી કૃષ્ણની સેવા કરે છે, કેવી રીતે શરણાગતિ સ્વીકારે છે. તો ભગવાન કહે છે હું એ પ્રમાણે એને ફળ આપું છું. જેમ કે આમાં પિક્ચરમાં તમને દેખાય છે કે ભગવાન શ્રી કૃષ્ણ પાસે ગાય છે, પછી યશોદા માતા છે એ ભગવાન શ્રી કૃષ્ણને બાળ સ્વરૂપે એમની સાથે કહેવાય ને કે લીલા કરે છે. અને ફર્સ્ટ ઉપર પિક્ચરમાં દેખાય છે કે બધી ગોપીઓ છે ભગવાન શ્રી કૃષ્ણ સાથે રાસ લીલા કરે છે અને એ રીતે ભગવાનની ભક્તિ પણ કરે છે અને એ રીતે ભગવાન શ્રી કૃષ્ણના શરણે જાય છે. તો આ રીતે પછી છે નેક્સ્ટમાં છે કે સુદામા છે એ પણ ભગવાનની ભક્તિ કરતા હોય છે. તો ભગવાન આ શ્લોક દ્વારા એવું કહે છે કે જે પ્રમાણે જે લોકો પોતાની સ્થિતિ પ્રમાણે જે રીતે માર્યા શરણાગત સ્વીકાર કરશે એ પ્રમાણે શું કહેવાય હું એમને ફળ આપું છું. અને એવી રીતે દરેક મનુષ્યએ, અને એના પરથી આપણને ભગવાન સંદેશ આપે છે કે દરેક મનુષ્યએ મારા માર્ગનું જ સર્વથા અનુસરણ કરવું જોઈએ. રાઈટ, એટલે કે મારી જ કહેવાય ને મારી ભક્તિ કરવી જોઈએ. એકચ્યુઅલી ભગવાન એવું કહે છે કે બધાએ મારી ભક્તિ કરવી જોઈએ. હવે આમાં પણ સેમ એવું જ છે પિક્ચર. ફર્સ્ટ પિક્ચરમાં દેખાડ્યું છે કે બધી ગોપીઓ છે ભગવાન શ્રી કૃષ્ણ નાના બાળ સ્વરૂપે છે અને એમને જો નવડાવે છે. એમ શંખ છે એક ગોપીજીના હાથમાં અને શંખમાં પાણી ભરીને ભગવાન શ્રી કૃષ્ણને નવડાવે છે, સ્નાન કરાવે છે. તો એ રીતે એ ભગવાનની ભક્તિ કરે છે, એ રીતે શરણાગતિ કરે છે અને ભગવાનની ભક્તિ કરે. પછી બીજા પિક્ચરમાં છે તો પગ જે છે ભગવાનના પગ, એની પાસે ગાયનું વાછડું છે આવી રીતે કહેવાય ને બેઠું છે. તો આ રીતે ભગવાનની કહેવાય કે ક્લોઝ નજીક આવે છે. પછી બીજા પિક્ચરમાં પણ એવી જ રીતે છે, ગાયનું વાછડું છે ભગવાન શ્રી કૃષ્ણ. તો આમે પણ પહેલેથી જ ગાયો ખૂબ જ ગમતી હતી. પછી નેક્સ્ટ પિક્ચર છે એ શિશુપાલનું છે. તો કહેવાય કે ખાલી ભગવાન લીલા કરે છે અને જે રીતે શરણાગતિ સ્વીકારે એ રીતે એમને ફળ આપે છે. તો આમાં એક ખરાબ ફળ આપે છે એનું પિક્ચર પણ છે કે શિશુપાલ જે છે તો એની માતાને ભગવાને વચન આપ્યું હોય છે કે 100 કહેવાય ને 100 સુધી જો એ કોઈ પણ ભૂલ કરશે કે ખરાબ વચનો બોલશે ત્યાં સુધી 100 ભૂલો એને હું માફ કરીશ. 100 ભૂલ જે કરશે તો ત્યાં સુધી માફ કરીશ, પણ 101મી ભૂલ કરશે તો હું એનો વધ કરી નાખીશ. તો શંખ કહેવાય ને કે સુદર્શન ચક્રથી ભગવાન શ્રી કૃષ્ણ છે સભામાં શિશુપાલ જ્યારે એમનું અપમાન કરે છે, અપશબ્દો બોલે છે અને જ્યારે 101મી વાર જ્યારે બોલે છે ત્યારે શું કરે છે, એનો વધ કરી નાખે છે. તો એવું નથી, પણ ભગવાન જે પ્રમાણે કહેવાય ને એની સાથે જેવું વર્તન કરે એવું એને ફળ આપે છે. પછી આ નેક્સ્ટ પિક્ચર છે. એમાં ખ્યાલ હોય તો કોઈને આ પિક્ચર ખ્યાલ છે? નાના બાળ સ્વરૂપે ભગવાન છે અને એમના હાથમાં ફ્રૂટ્સ છે. કોઈને આવડતું હોય તો હેન્ડ રેઝ કરો. ચલો, કારણ કે હું બોલીને હવે એકલી હું જ બોલું તો મને ખ્યાલ ના આવે કે કોઈ છે સામે કે નહીં. ઓકે, તૃષા માતાજીનો છે હેન્ડ રેઝ. ઓકે તૃષા માતાજી, અનમ્યુટ કરીને તમે બોલી જાઓ આ સ્ટોરી. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. એક ફળવાળી ત્યાં ગોકુળમાં આવે છે, ત્યારે એ ફળ વેચતી હોય ને ત્યારે ભગવાન એમ કે છે કે મને પણ ફળ આપ. એને એટલે તેમના મુખ પર હાસ્ય કરીને ભગવાનના ફળ આપે છે. તો એક ફળ આપે છે ને તો એ વધારે હજી પણ ફળ લાગે છે. એટલે ભગવાન એમને જેટલા માતાજી જે ફળ વેચવા આવ્યા હોય ને એના ફળ આપે છે. પછી ભગવાનના તેને છે ને ઘઉં આપે છે, કઈક અનાજ આપે છે. તો એ અનાજ જોવે છે ને તો એ બધું સોના રતન જેવું થઈ જાય છે. હરી બોલ, ઝવેરાત થઈ જાય છે. રાઈટ, એક્ઝેક્ટલી, સાચી વાત છે. હરી બોલ. તો આમાં સાચી વાત છે કે એક કહેવાય ને કે ફળ વેચવા વાળી હોય છે અને ભગવાન શ્રી કૃષ્ણની લીલાઓ વિશે સાંભળ્યું હોય છે તો એ ચેક કરવા જાય છે કે ચલો હું જોઉં તો ખરી કે આ જે બાળક છે એ કેવી લીલાઓ કરે છે. બહુ બધે ફેમસ થઈ ગયા હોય છે એમની લીલાઓથી. ભગવાન શ્રી કૃષ્ણ લીલા કરતા હોય છે ને તો એ ફળ વાળી છે ત્યાં ફળ વેચવા જાય છે. ભગવાન શ્રી કૃષ્ણ આવે છે અને એમને ફળ જોઈતા હોય છે. તો એમને તો કહે ને કે બધા ફળ જોઈતા હોય છે. ભગવાન શ્રી કૃષ્ણના હાથ કેટલા નાના છે તો એ એક ફળ તો માંડ પકડી શકે, પણ ફળ વાળી હોય છે તો ભગવાન શ્રી કૃષ્ણ ફળ માંગે છે તો બધા ફળ આપી દે છે. અને ત્યારે કેવું હોય છે, ત્યારે પૈસાની લેવડ દેવડ નથી હોતી, વસ્તુના બદલામાં વસ્તુ આપવાનું એવું હોય છે. તો ફળ વાળી છે એ ફળ બધા આપે છે, ફળ માંગે છે તો, અને ભગવાન શ્રી કૃષ્ણ એના બદલામાં શું આપે છે, ચાવલ કે અનાજ કે કંઈક હોય ને મુઠ્ઠી ભરીને આપી દે છે. તો હવે ભગવાન શ્રી કૃષ્ણની હાથમાં મુઠ્ઠીમાં તો કેટલા અનાજ આવે, કેટલા કહેવાય ને કે ચોખા કે ઘઉં કેટલા આવે, ખૂબ જ ઓછા આવે. છતાં એ કહેવાય ને ભગવાન શ્રી કૃષ્ણની લીલા જોવા માટે એકચ્યુઅલી આવી હોય છે.
અને ભગવાન શ્રી કૃષ્ણ જે ચોખાની એક મુઠ્ઠી આપે છે તો એ લઈ લે છે ટોપલીમાં અને એ પાછી જાય છે, તો એ બધા હીરા જવાહરાત અને રત્ન બની જાય છે. તો કહેવાય ને ભગવાનની ખાલી આટલી કહેવાય ને એના દ્રશ્ય જોવાની, એને નિસ્વાર્થ ભાવે બધું કહેવાય ને અર્પણ કરી દેવું, તો આ જે ભાવના અને ભક્તિ જે હોય છે તો ભગવાન એને કહેવાય ને બધું એવું સારું ફળ આપે છે. તો આ રીતે એના આ દ્રષ્ટાંત ઉપરથી ખબર પડે છે કે ભગવાન એવું કહે છે કે જેટલી શરણાગતિ જે રીતે મનુષ્ય મારી શરણાગતિ જે પ્રમાણે જે યથાશક્તિ કરશે એ પ્રમાણે હું એમને ફળ આપું છું. ઓકે, તો આમાં નેક્સ્ટ છે એ છે ભક્તિ રસામૃતમાં કહેવાય ને કે એક શ્લોક આપેલો છે. એક મિનિટ, મને આમાં દેખાતું નથી, વેઇટ. ઓકે, ભક્તિ રસામૃત સિંધુમાં એક કહેવાય ને વિજ્ઞાન, આ ભક્તિ રસામૃત સિંધુમાં એક શ્લોક છે આવી રીતનો: આદો શ્રદ્ધા તત સાધુ સંગોથ ભજન ક્રિયા તતો નર્થ નિવૃત્તિ સ્યાત તતો નિષ્ઠુર રુચિસ્તત અથાસક્તિસ તતો ભાવસ્તત પ્રેમા ભુદ્યંચતિ સાધક નામ અયમ પ્રેમણ પ્રાદુર્ભાવ ભવેત ક્રમ. એટલે કે આમાં ભક્તિ યોગના 9 તબક્કા હોય છે. તમે નામ સાંભળ્યું હશે નવધા ભક્તિ, રાઈટ? નવધા ભક્તિમાં 9 તબક્કાઓ હોય છે અને એ 9 તબક્કાઓ કયા કયા હોય છે અહીંયા લખ્યા છે: શ્રદ્ધા, પછી સાધુ સંગ એટલે કે ભક્તોનો સંગ કરવાનો, પછી કહેવાય છે ભજન ક્રિયા એટલે કે ભક્તિમય સેવાનું પ્રદર્શન કરવાનું, પછી અનર્થ નિવૃત્તિ એટલે કે અનિચ્છાઓ કે જે બધું હોય એ બધું શું કહેવાનું, ઘટાડવાનું એટલે કે ઓછું કરવાનું, પછી નિષ્ઠા એટલે કે સ્થિરતા, રુચિ સ્વાદ, આસક્તિ એટલે જોડાણ, ભાવ એટલે પ્રેમ, અને પ્રેમ એટલે કે કૃષ્ણ માટે શુદ્ધ પ્રેમ. નોટ ઓનલી પ્રેમ બટ ભગવાન શ્રી કૃષ્ણ માટેનો શુદ્ધ પ્રેમ. તો આ 9 પ્રકારની તબક્કા હોય છે જેને નવધા ભક્તિ કહે છે. અને આ જુદા જુદા તબક્કાઓ દ્વારા ભગવાન શ્રી કૃષ્ણની ભક્તિ થઈ શકે છે. ભગવાનને વધારે નજીકથી જાણી શકાય છે કે ભગવાન કોણ છે, અને ભગવાનનું જો જ્ઞાન પ્રાપ્ત થાય, ભગવાન વિશે જો આપણે જાણીએ તો શું થાય છે, આપણા બધા દુઃખો દૂર થાય છે. અને સૌથી મોટું દુઃખ તો છે જન્મ મૃત્યુ જરા વ્યાધિ, રાઈટ? તો એ વ્યાધિ જે છે એ આપણી દૂર થાય છે. અને એ કહેવાય ને ભક્તિની સેવાની જે 9 પ્રક્રિયાઓ કે જે 9 તબક્કાઓ છે એને શું કહી શકાય? શ્રવણમ, કીર્તનમ, વિષ્ણુ સ્મરણમ, પાદ સેવનમ, અર્ચનમ, વંદનમ, દાસ્યમ, સંખ્યમ અને આત્મનિવેદનમ. એટલે કે સંખ્યમ એટલે કે મિત્ર તરીકે સેવા આપવી. આમાં શ્રવણમ એટલે કે શ્રવણ કરવું, સાંભળવું, કીર્તનમ એટલે કે જપ કરવું ભગવાન શ્રી કૃષ્ણનું, પછી વિષ્ણુ સ્મરણમ એટલે કે યાદ રાખવું, પછી પાદ સેવનમ એટલે કે ભગવાનના ચરણ કમળની સેવા કરવી, વંદનમ પ્રાર્થના કરવી, અર્ચનમ એટલે કે પૂજા કરવી, પછી દાસ્યમ એટલે કે હુકમનો અમલ કરવો એટલે કે દાસ્ય ભાવ રાખવો, સાંખ્યમ એટલે કે મિત્ર તરીકે સેવા કરવી, અને આત્મનિવેદન એટલે કે સંપૂર્ણ શરણાગતિ સ્વીકાર કરવી ભગવાનની. તો એમાં જે હોય ને જુદા જુદા બધા નાની નાની સ્ટોરીઓ છે કે આમાં હિયરિંગ એટલે કે શ્રવણમ છે, કીર્તનમ છે, મીરાબાઈએ કીર્તનમ કરીને ભગવાનની ભક્તિ કરી હતી. પછી સ્મરણમ એટલે કે યાદ રાખીને, તો કેવી રીતે, તો ભગવાન શ્રી કૃષ્ણનો જાપ મંત્ર, હરે કૃષ્ણ મહામંત્રનો જાપ કરીને એને યાદ રાખવાનું, સાંભળવાનું. પછી પાદ સેવનમ કે જેમાં લક્ષ્મીજી છે, વિષ્ણુજીને પગને દબાવીને એવી રીતે સેવા કરે છે. તો 9 પ્રકારની ભક્તિ સેવાઓ છે, તબક્કાઓ છે. અર્ચનમ એટલે કે વર્શિપિંગ ધ લોર્ડ એટલે ભગવાન શ્રી કૃષ્ણની વર્શિપ કરવી. પછી ધ્રુવ મહારાજનું છે અહીંયા વંદનમ કે જેમાં ભગવાન શ્રી કૃષ્ણને પ્રાર્થના કરે છે ધ્રુવ મહારાજ. પછી દાસ્યમ તો તેમાં હનુમાનજીનું આવે છે દ્રષ્ટાંત કે હનુમાનજી છે ભગવાન શ્રી રામના શું બની જાય છે, દાસ બને છે, અને એ રીતે ભગવાનની ભક્તિ કરે છે. પછી છે સાંખ્યમ એટલે કે મિત્ર તરીકે, તો આપણે અત્યારે જોઈ જ રહ્યા છીએ કે કન્સિડર લોર્ડ ટુ બી ધ બેસ્ટ ફ્રેન્ડ, એટલે અર્જુનજી છે ભગવાન શ્રી કૃષ્ણને પોતાના બેસ્ટ ફ્રેન્ડ માને છે. અને આત્મનિવેદનમ એટલે કે સંપૂર્ણ ભગવાન કહેવાય ને કે ગુરુ અથવા તો ભગવાન શ્રી કૃષ્ણની શરણાગતિ સ્વીકારવી. તો આવી રીતે શ્રીમદ ભાગવતમમાં આ કહેવાય ને બધી જ આ લીલાઓ જે છે અથવા તો આ બધા જ કહેવાય ને સ્ટોરી છે એ ખૂબ જ ડિટેલમાં વર્ણન કરેલું છે શ્રીમદ ભાગવતમમાં. તો આના દ્વારા આપણને ખ્યાલ આવે કે 9 પ્રકારના જુદા જુદા તબક્કાઓ દ્વારા ભગવાનની ભક્તિ થઈ શકે છે. હવે 4.12 છે કાંક્ષંત કર્મણા સિદ્ધિમ યજંત ઈહ દેવતા ક્ષિપ્રમ હિ માનુષે લોકે સિદ્ધિ ભવતી કર્મજા. એટલે આ જગતમાં મનુષ્યો સકામ કર્મોમાં સિદ્ધિ ઈચ્છે છે અને તેથી તેઓ દેવોને પૂજે છે. અને નિસંદેહ આ જગતમાં મનુષ્યોને સકામ કર્મના ફળ જલ્દી પ્રાપ્ત થાય છે. તો આ પિક્ચરમાં તમને દેખાય છે સ્લાઇડમાં પણ
કે મનુષ્યો હોય છે મોસ્ટલી, ઇવન આપણે પણ અત્યારે કળિયુગમાં પણ બધા અત્યાર સુધી જ્યાં સુધી આપણે ભગવદ્ ગીતાનું જ્ઞાન પ્રાપ્ત નહોતું થયું ત્યાં સુધી આપણને પણ ખ્યાલ નહોતો ભગવાન કોણ છે. આપણે ઘણા બધા ભગવાન માનતા હતા. શિવજી ભગવાન છે, ગણપતિજી ભગવાન છે, બ્રહ્માજી ભગવાન છે, પછી કહેવાય ને કે વિષ્ણુજી ભગવાન છે, અને બધા જુદા જુદા દેવી દેવતાઓની આપણે પૂજા કરતા હતા અને આપણને ખ્યાલ પણ નહોતો કે ભગવાન એક છે કે ભગવાન શ્રી કૃષ્ણ જ છે, એનો કોઈ ખબર જ નહોતી. તો મનુષ્ય શું કરે છે? સકામ કર્મો કરી અને સિદ્ધિ ઈચ્છે છે, એટલે કે સારા કર્મો. મનુષ્ય સારા કર્મો કરી અને એના ફળની ઈચ્છા રાખે છે. આ શ્લોકમાં એવું કહેવા માંગે છે. અને દેવોને પૂજે છે, કારણ કે ખ્યાલ છે કે દેવોને જો પૂજશે તો દેવો તરત જ એમની ઈચ્છાઓ કહેવાય ને કે તરત જ એનું ફળ મળી જાય છે. અને ભૌતિક જગતમાં એવું થાય પણ છે, ક્ષણિક પૂરતું, પણ એ સકામ કર્મનું ફળ એમને જલ્દી પ્રાપ્ત થાય છે. અને એટલે જ મનુષ્ય શું કરે છે? દેવી દેવતાઓની પૂજા અર્ચના કે એમને વધારે પૂજન કરે છે. શેના માટે કરે છે? તો કહેવાય કે એમની જે ઈચ્છાઓ હોય ને એની પૂર્ણાહુતિ, એટલે કહેવાય કે પૂર્તિ કરવા માટે. એમની ઈચ્છાઓ એમને પૂર્ણ કરવી હોય તો દેવી દેવતાઓની પૂજા કરે છે. માનતાઓ પણ માનતા હોય છે કે ભગવાન જો તમે મારું આ કામ પૂરું કરી દેશો તો હું આટલો પ્રસાદ ધરાવીશ, આમ કરીશ, એમ કરીશ. તો આ રીતે પોતાની કહેવાય ને કે બધી માનતાઓ પણ માનતા હોય છે. તો નેક્સ્ટ છે 4.13, ચાતુર્વર્ણ્યમ મયા સૃષ્ટમ ગુણકર્મ વિભાગશઃ તસ્ય કર્તારમપી માં વિદ્ય કર્તારમવ્યયમ. એટલે ભૌતિક પ્રકૃતિના 3 ગુણો તથા તેમની સાથે સંકળાયેલા કર્માનુસાર માનવ સમાજના 4 વર્ણોની રચના મેં કરી છે. જો કે હું આ વ્યવસ્થાનો સ્રષ્ટા છું, તેમ છતાં અધિકારી હોવાથી હું અકર્તા છું એમ તું જાણ. એટલે ભગવાન શ્રી કૃષ્ણએ મનુષ્યોને તેના કહેવાય ને કે તેના ગુણો પ્રમાણે પ્રકૃતિના 3 ગુણો અનુસાર એમને કર્મો આપેલા હોય છે અને એ રીતે એમનો 4 વર્ણોમાં વિભાજિત કરવામાં હોય છે. તમને ખબર હોય તો વૈશ્ય, શૂદ્ર, ક્ષત્રિય, એ બધા જાતના કહેવાય ને ક્ષુદ્ર, ક્ષત્રિય, વૈષ્ણવ, બ્રાહ્મણ, આ જુદા જુદા જાતના વર્ણો હોય છે. પરંતુ એ એમના કર્મો પ્રમાણે એમના વર્ણોનું વિભાજન કરવામાં આવે છે અને આ રીતે ભગવાને એ રીતે કહેવાય ને એની વ્યવસ્થા 4 વર્ણોની વ્યવસ્થા કરેલી હોય છે. અને ભગવાન શ્રી કૃષ્ણ જ છે જે એના સ્રષ્ટા છે અને તેમના અધિકારી છે, પરંતુ એ અકર્તા હોય છે. એટલે એમાં એમનો સમાવેશ ભગવાન શ્રી કૃષ્ણનો આ 4 વર્ણોમાં સમાવેશ થતો નથી, પરંતુ 4 વર્ણોની રચના ભગવાન શ્રી કૃષ્ણએ જ કરેલી હોય છે. નાઉ નેક્સ્ટ છે નમા કર્માણી લિંપંતી નમે કર્મ ફલે સ્પૃહા ઇતિ મા યો ભીજાનાતિ કર્મ ભીર્ન સબધ્યતે. એટલે કે મને કોઈ કર્મ પ્રભાવિત કરતું નથી અને મને કર્મના ફળની આકાંક્ષા પણ નથી. જે મનુષ્ય મારા વિશેના આ સત્યને જાણે છે તે પણ કર્મોના ફળ દ્વારા બદ્ધ થતો નથી. એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ શું કહે છે કે કર્મ નથી પ્રભાવિત, અને આપણને ખ્યાલ છે કે ભગવાન જ છે કે જે સૃષ્ટિના રચયિતા છે અને આ બધું જ કહેવાય કે કહેવાય ને બધા જ નિયમો ઘડવા વાળા, બધું જ નિયમો સર્જન કરવા વાળા કોણ છે? ભગવાન શ્રી કૃષ્ણ. તો એ તો ક્યાંથી કોઈ કર્મ બંધનથી પ્રભાવિત થતા હોય? એ ક્યારેય ન થાય, રાઈટ? અને જે મનુષ્ય આ વિશે જાણી લે ને કે ભગવાન શ્રી કૃષ્ણ જ સત્ય છે અને એ કર્મોના ફળ કહેવાય કે એનાથી દ્વારા બંધાતા નથી, જો એટલું જાણી લે તો પણ એનો કહેવાય ને ઉદ્ધાર થઈ જાય અને એમાંથી એ બચી જાય છે. નેક્સ્ટ છે કર્મણો યપી બોદ્ધવ્યમ બોદ્ધવ્યમ ચ વિકર્મણઃ અકર્મણશ્ચ બોદ્ધવ્યમ ગહના કર્મણો ગતિ. એટલે કે કર્મ, વિકર્મ અને અકર્મ આપણે ગઈકાલે જોયું હતું ને, આપણે 4 ભાગ જોયા હતા. કર્મ, વિકર્મ કોને કહેવાય, અકર્મ કોને કહેવાય. તો કર્મની આંટી ઘૂંટીને સમજવી ઘણી મુશ્કેલ હોય છે. આપણે ગઈકાલે થોડું સમજ્યા હતા, કદાચ તમને હજુ ડિટેલમાં નહીં સમજાવ્યું હોય પણ આપણે આગળના અધ્યાયોમાં ચર્ચા કરીશું અને ચોક્કસપણે આપણે એ સમજીશું. તો માટે મનુષ્ય કર્મ શું છે, વિકર્મ શું છે અને અકર્મ શું છે તે સારી રીતે જાણવું જોઈએ. આપણે ગઈકાલે ડિટેલમાં સમજી ગયા હતા ને કે કર્મ એટલે કે નોર્મલ આપણે જે ભૌતિક કર્મ કરતા હોઈએ, વિકર્મ એટલે ખરાબ કર્મ કે જે ભગવાન શ્રી કૃષ્ણની ઈચ્છા વિરુદ્ધનું કર્મ છે એ વિકર્મ કહેવાય. અને અકર્મ કે જે પૂર્ણ રીતે કહેવાય ને કે નિષ્કામ કર્મ પણ ના કહેવાય, એને અકર્મ. અકર્મ એટલે સંપૂર્ણપણે ભગવાનને ભક્તિમય સેવામાં કરેલું કર્મ, ભગવાનને સેન્ટરમાં રાખીને કરેલું કર્મ, એને અકર્મ કહેવાય છે. નાઉ નેક્સ્ટ છે યસ્ય સર્વે સમારંભા કામ સંકલ્પ વર્જિતાઃ જ્ઞાનાગ્નિ દગ્ધ કર્માણમ તમાહુ પંડિતમ બુધાય પશ્યદે.
પશ્યેદ એટલે કે જે મનુષ્ય કર્મમાં અકર્મ અને અકર્મમાં કર્મ જુએ છે તે સર્વ મનુષ્યમાં બુદ્ધિમાન છે અને સર્વ પ્રકારના કર્મોમાં પરોવાયેલા હોવા છતાં દિવ્ય અવસ્થામાં રહેલા હોય છે. કેવી રીતે દિવ્ય અવસ્થામાં રહેલા હોય છે? કારણ કે તે ભગવત કહેવાય ને કૃષ્ણ ભાવનામૃત માં રહેલા હોય છે, ભગવાનની ભક્તિમય સેવામાં રહેલા હોય છે. અને ત્યારે જ મનુષ્ય શું થાય છે? કર્મમાં અકર્મ જુએ અને અકર્મમાં કર્મ જુએ છે. કારણ કે ત્યારે કોઈ પણ પ્રકારનું જે કર્મ કરતા હોય તો શું મનમાં વિચારે? ભગવાનને સેન્ટરમાં રાખે, ભગવાનને પહેલા યાદ કરે અને પછી જ કોઈ પણ કર્મની શરૂઆત કરે. તો એ શું થઈ જાય છે? એ અકર્મ બની જાય છે, રાઈટ? એટલે કે ભગવાનની ભક્તિમય કર્મ. હવે અહીંયા બતાવ્યું છે અકર્મ. તો તમને ખ્યાલ છે અહીંયા જો ફોટો જે બતાવ્યો છે શેનો છે? નારદજીનો છે. બધાને ખ્યાલ છે ને, વીણા હાથમાં છે. તો નારદજી છે એ શું છે? ભગવાનના પરમ ભક્ત હતા, પ્રિય ભક્ત હતા. અને નારદજી છે એ આખો દિવસ ભગવાનનું નામ લેતા રહેતા હતા, નારાયણ નારાયણ. તમને બધાને ખ્યાલ છે. અને ભગવાન જે અને નારદજી જે છે એ બધા કહેવાય ને કે બધા ભક્તો જે છે એના ગુરુ હતા. તમને યાદ હોય તો ધ્રુવજી મહારાજ છે, ધ્રુવ મહારાજના પણ ગુરુ કોણ હતા? તો નારદજી હતા. પછી પ્રહલાદજી છે એમના પણ ગુરુ જે હતા એ નારદજી છે. અને વાલ્મીકી જે થઈ ગયું, વાલ્યો લૂંટારો કે જે વાલ્મીકી થઈ ગયા, તો એમના પણ ગુરુ કોણ હતા? એ નારદજી જ હતા. તો નારદજી જે છે એ ભગવાનના પરમ ભક્ત હતા અને બીજા બધા ભક્તોના ગુરુ પણ હતા નારદજી. પરંતુ આપણે ઘણી સિરિયલો જોઈ હોય અથવા તો ક્યાંય કહેવાય ને કે કંઈ પણ જોયું હોય ટીવીમાં કે કોઈ ઇન્ફોર્મેશન હોય તો શું ઘણા બધા એમનું કેરેક્ટરને કહેવાય ને કે ખૂબ ખરાબ રીતે ચિત્રિત કર્યું હોય છે કે ભાઈ નારદજી તો કઈ ઘણા એવું કહેતા નારદ વેડા ના કર, નારદ વેડા ના કર. એ ખૂબ કહેવાય ને કે ખોટો શબ્દ છે એકચ્યુઅલી. અથવા તો એવી રીતે ઉડાવે કે અહીંની વાત ત્યાં કરે ને ત્યાંની વાત અહીંયા કરે. પણ એ પિક્ચર જે બતાવ્યું છે, જે આપણે અત્યાર સુધી જોયું છે, એ બિલકુલ ખોટું છે. એકદમ કહેવાય ને કે ખોટી રીતે એમને પ્રદર્શિત કર્યું છે એમનું ચલચિત્ર. એકચ્યુઅલી ભગવાન કહેવાય ને કે ભગવાનના પરમ ભક્ત હતા નારદજી અને બીજા બધા ભક્તોના જે ગુરુ હતા એ નારદજી જ હતા. તો આ રીતે કહેવાય ને કે નારદજી છે એ અકર્મ મીન્સ કે એ કહેવાય ને કે કોઈ પણ ઈચ્છા વગર ભગવાનનું નામ હંમેશા લેતા હતા. અને નારદજીની સ્ટોરી છે એ જો તમે ભાગવતમ વાંચશો તો એમાં તમને ડિટેલમાં એનું ખ્યાલ આવશે કે નારદજી એકચ્યુઅલી કોણ હતા અને કેવી રીતે ભગવાનના પરમ ભક્ત બન્યા. હવે 4.20 છે ત્યક્ત્વા કર્મ ફલાસંગમ નિત્ય તૃપ્તો નિરાશ્રયઃ કર્મણ્ય ભી પ્રવૃત્તોપી નૈવ કિશ્ચિત કરોતિ સહ. એટલે કે પોતાના કર્મોના ફળની સર્વ આસક્તિનો ત્યાગ કરીને સદા સંતુષ્ટ તથા સ્વતંત્ર રહી તે સર્વ પ્રકારના કાર્યોમાં પરોવાયેલો રહેવા છતાં કોઈ સકામ કર્મ કરતો નથી. એટલે આસક્તિનો ત્યાગ કરીને આમાં શું કીધું છે કે પોતાના કર્મના ફળની સર્વ આસક્તિનો ત્યાગ કરવો, મતલબ કે કર્મ કરવાનું પણ ફળનું ઈચ્છા નહીં રાખવાની, રાઈટ? અને સદા સંતુષ્ટ તથા સ્વતંત્ર રહી, હંમેશા સંતુષ્ટ રહેવાનું કે મારી પાસે જે કંઈ પણ છે એ ખૂબ જ કહેવાય ને પૂરતું છે અને ભગવાને જે મારા માટે જે જેટલું છે પૂરતું આપ્યું છે એનાથી સંતોષ રાખવાનો. પછી સ્વતંત્ર રહેવાનું. જો સંતોષ હશે તો આપણે હંમેશા સ્વતંત્ર રહીશું. અને સર્વ પ્રકારના કાર્યોમાં પરોવાયેલા રહેવા હોવા છતાં પણ કોઈ સકામ કર્મ કરતા નથી. તો આપણે કોઈ પણ કાર્ય કરતા રહીશું તો એ સકામ કર્મ નહીં બને. કારણ કે સકામ કર્મ હોય તો આપણે કર્મ બંધનમાં બંધાઈએ ને. સકામ કર્મનું ફળ સારું મળે તો સારા ફળ મળે તો એનું પણ પાછું કર્મ બંધન થાય. તો આપણે કહેવાય ને અકર્મ જો કરવું હોય તો શું કરવાનું? ફળની ઈચ્છા નહીં રાખવાની, આપણે આપણું કાર્ય એટલે કે કર્મ કરતા રહેવાનું, સદા સંતુષ્ટ રહેવાનું. અને એ જ રીતે ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને સલાહ આપે છે કે તું એક ક્ષત્રિય છે, તું તારો ધર્મ છે કે તું યુદ્ધ કર અને તારો ક્ષત્રિય ધર્મ નિભાવ અને ઉભો થા, યુદ્ધ કર, બરાબર? અને તું ફળની ઈચ્છા ના રાખ કે શું થશે શું નહીં થાય, આ યુદ્ધ પછી શું થશે, એ બધી ચિંતા કરવાની તારે જરૂર નથી. તો આપણે જ્યારે પણ સેવા કરતા હોઈએ ને તો એના પાછળ કંઈ પાછું મેળવવાની ઈચ્છા રાખવી ના જોઈએ. કોઈ જેમ કે આમાં પિક્ચરમાં બતાવ્યું છે કોઈ દાન કરતું હોય તો પબ્લિસિટી ન કરવી જોઈએ. તો એને સકામ કહેવાય ને કે તો એને સકામ કર્મ કહેવાય અને એ પાછો કર્મ બંધનમાં બંધાય. તો સકામ કર્મ ન કરવા જોઈએ. ભક્તિમય રહીને એટલે ભગવાન કૃષ્ણની ભક્તિ કરતા કરતા ભગવાનને યાદ કરતા કરતા કર્મ કરીએ તો એ બધા અકર્મ થઈ જાય છે. નેક્સ્ટ છે યદચ્છાલાભ સંતુષ્ટો દ્વંદ્વાતીતો વિમત્સર સમ સિદ્ધવ સિદ્ધો ચ કૃત્વાપી ન નિબધ્યતે. એટલે કે જે મનુષ્ય અનાયાસે થતા લાભથી સંતુષ્ટ રહે છે
જે દ્વૈત ભાવથી રહિત છે તથા ઈર્ષા કરતો નથી, સફળતા તેમજ નિષ્ફળતા બંનેમાં સ્થિર રહે છે, તે કર્મ કરતો હોવા છતાં પણ કદાપી બદ્ધ થતો નથી. એટલે આ તો બહુ ઉચ્ચ ગુણ કહેવાય કે કહેવાય ને કે જેને લાભ થાય, કહેવાય ને કે લાભ થાય અથવા તો લાભ ન પણ થાય, નુકસાન પણ થાય તો પણ સંતુષ્ટ રહે, અને અનાયાસે જો લાભ થઈ જાય તો પણ એ ખૂબ બહુ હર્ષિત ના થઈ જાય, બહુ એકદમ કહેવાય ને ખૂબ ખુશ પણ ના થાય, ખૂબ દુઃખી પણ ના થાય, આમ કહેવાય ને સ્ટેબલ રહે, કહેવાય કે દરેક પરિસ્થિતિમાં સમભાવ રહે. તો એવો વ્યક્તિ કેવો હોય છે, એ ભગવાનથી ખૂબ જ નજીક હોય છે અને ભગવાનને એવા ભક્તો પણ ખૂબ જ પ્રિય હોય છે. અને એવા જે માણસો હોય છે એ કોઈ દિવસ કર્મોના બંધનોથી બંધાતા નથી. તો ભગવાન એવું કહે છે કે તારે હું તને આ જ્ઞાન એટલા આપું છું કે તું પણ ઈર્ષા કરતો નથી. આમાં લખ્યું છે ને તથા ઈર્ષા કરતા નથી. તો ભગવાન એ કહે છે કે તું મારો પરમ ભક્ત છે, મિત્ર છે અને તું કોઈ દિવસ ઈર્ષા કરતો નથી, અને એટલે જ હું તને આ ગીતાનું જ્ઞાન આપું છું. નેક્સ્ટ છે, જે મનુષ્ય ભૌતિક પ્રકૃતિના ગુણો પ્રત્યે અનાસક્ત છે અને જે દિવ્ય જ્ઞાનમાં પૂર્ણપણે સ્થિત થયેલો છે તે સંપૂર્ણપણે દિવ્યતામાં લીન થાય છે. એટલે કે જે મનુષ્ય પૂર્ણપણે ભક્તિમય સેવામાં તલ્લીન હોય છે એ શું હોય છે, દિવ્યતામાં લીન થયેલો હોય છે. એને કોઈ ભૌતિક પ્રકૃતિને જે છે ને ગુણોથી એ આસક્ત નથી હોતો, અનાસક્ત હોય છે. પછી નેક્સ્ટ છે, જે મનુષ્ય કૃષ્ણ ભાવનામૃતમાં પૂરેપૂરો તલ્લીન રહે છે તેને પોતાના આધ્યાત્મિક યોગદાનને કારણે અવશ્ય ભગવત ધામની પ્રાપ્તિ થાય છે, કારણ કે તેમાં હવન પણ બ્રહ્મ છે અને અર્પિત આહુતિ પણ બ્રહ્મ રૂપે જ હોય છે. એટલે જે કહેવાય ને કે કૃષ્ણ ભાવનામૃત એટલે શું, આપણને ખ્યાલ છે કે ભગવાન કૃષ્ણને ભોગ ધરાવવાનો, એમનો ધરાવેલો ભોગને પ્રસાદ તરીકે આપણે ગ્રહણ કરવાનો, પછી ભગવાન શ્રી કૃષ્ણનો જાપ કરવાનો, ચેન્ટિંગ કરવાનું, પછી કહેવાય કે ભગવાન શ્રી કૃષ્ણને દરેક કાર્યની શરૂઆત કરતા પહેલા આપણે એમને કહેવાય કે નમન કરવાનું. તો આ રીતે જ્યારે આપણે ભક્તિ કરતા હોઈએ, ભગવાન કૃષ્ણ ભાવનામૃતમાં તલ્લીન રહેતા હોઈએ તો શું થાય છે, તો ભગવત ધામની પ્રાપ્તિ અવશ્ય આપણને પ્રાપ્ત થાય છે. અને તેમાં શું હોય છે, હવન, જે મેઇન હવન કે યજ્ઞ કહીએ તો એ કયો યજ્ઞ છે, હરે નામ કૃષ્ણનો મંત્ર આપણે જે બોલીએ છીએ ને, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. એટલે કે બ્રહ્મ છે એ શું છે, હવન પણ બ્રહ્મ છે અને આહુતિ પણ બ્રહ્મ છે. એટલે કે એવું કહે છે કે આમાં ભગવાન શ્રી કૃષ્ણને સેન્ટરમાં રાખી આપણે બધા કર્મો કરવાના છે અને હરે કૃષ્ણ મહામંત્રનો જાપ કરી કૃષ્ણ ભાવનામૃત બનવાનું છે, ભગવાન શ્રી કૃષ્ણની ભક્તિ કરવાની છે. નેક્સ્ટ છે, મન તથા ઇન્દ્રિયોના નિગ્રહ દ્વારા આત્મ સાક્ષાત્કાર પ્રાપ્ત કરવામાં રુચિ ધરાવતા બીજા લોકો બધી ઇન્દ્રિયો તથા પ્રાણવાયુના કાર્યોને સંયમિત એવા મનરૂપી અગ્નિમાં આહુતિ તરીકે અર્પણ કરે છે. એટલે આમાં થોડું અષ્ટાંગ યોગનું થોડું વર્ણન કરવામાં આવ્યું છે કે તેમાં ખૂબ ઘોર તપ કરી કહેવાય ને કે આત્મ સાક્ષાત્કાર કરવાનો પ્રયત્ન કરવામાં આવ્યો છે. Now next છે, નાયમ લોકોત્સ્ય યજ્ઞસ્ય કુતોન્ય કુરુસત્તમ. એટલે કે હે કુરુ શ્રેષ્ઠ, યજ્ઞ વિના મનુષ્ય આ લોક કે આ જીવનમાં કદાપી સુખપૂર્વક રહી શકતો નથી, તો પછી બીજા જન્મમાં કેવી રીતે રહી શકે. એટલે આ યજ્ઞ તો પહેલાના કહેવાય ને કે આપણે જોયું હતું કે સતયુગની દ્વાપર યુગમાં યજ્ઞો થતા હતા, પણ કળિયુગમાં યજ્ઞ શક્ય નથી. તો કળિયુગ માટેનો યજ્ઞ કયો છે, હરિનામ સંકીર્તન. તો કળિયુગનો યજ્ઞનું નામ છે હરિનામ સંકીર્તન, કે જે ચૈતન્ય મહાપ્રભુએ આપણને આ હરિનામ સંકીર્તનનો કહેવાય ને કે એક કી આપી હતી આપણને, કે એના દ્વારા આપણે યજ્ઞ કરી શકીએ છીએ અને કળિયુગમાંથી આપણે બચી શકીએ છીએ. જો આ છે ને શ્લોક જ છે સેમ. ઓકે, નાઉ 4.32. एवं बहुविधा यज्ञा वितता ब्रह्मणो मुखे कर्मजान्वित दिशा तात सर्वा नवम ज्ञात्व विमोक्ष्यसे. એટલે કે આ અનેક પ્રકારના યજ્ઞો વેદ સંમત છે અને સર્વવિધ પ્રકારના કર્મોમાંથી ઉદ્ભવે છે, તેમને આ પ્રમાણે જાણીને તું મુક્ત થઈ જઈશ. એટલે આમાં એવું કહે છે કે સ્લાઇડમાં પણ તમને દેખાતું હશે કે ઘણા હિમાલયમાં જઈને ઘોર તપસ્યા કરે છે, કે તે આપણે જોયું હતું સતયુગમાં શક્ય છે, પછી દ્વાપર યુગ, કલયુગ, ત્રેતાયુગ બધું જોયું હતું કે જેમાં મંદિરોમાં પૂજા અર્ચના કરે છે, એ રીતે ભગવાનની ભક્તિ કરે છે, વેદોનું અધ્યયન કરે છે, એ રીતે ભક્તિ કરે છે, યજ્ઞો કરે છે. પરંતુ કળિયુગમાં તો શું શક્ય છે, ઓનલી હરિનામ સંકીર્તન, કૃષ્ણ નામનું ચેન્ટિંગ, है ना, हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे. આપણા કળિયુગનો મહામંત્ર જે છે અથવા તો આપણો કળિયુગનો યજ્ઞ છે એ શું છે, હરિનામ સંકીર્તન.
અને ભગવાન શ્રી કૃષ્ણનું ચેન્ટિંગ કરવું, બસ એટલું જ. અને એટલું આપણે કરીશું તો આ ભગવદ્ ગીતાનું જે નોલેજ છે, જે જ્ઞાન છે એ આપણને મળી જશે. અને એ કોના દ્વારા મળશે? ગુરુ શિષ્ય પરંપરા દ્વારા મળશે, કે જેના દ્વારા આપણને આ ડિવાઇન નોલેજ પ્રાપ્ત થાય છે. અને એ રીતે આપણે કહેવાય ને કે કોઈ પણ જાતનું સ્ટડી જે કરવું હોય તો એક ગુરુની જરૂરિયાત હોય છે. એવી જ રીતે આપણે ગીતાનું જ્યારે અધ્યયન કરીએ ત્યારે પણ આપણે કોઈ ગુરુની જરૂરિયાત હોય છે. ગુરુ વગર તો આપણે કહેવાય કોઈ પણ નોલેજ ઇઝીલી અથવા તો કહેવાય ને પ્રાપ્ત જ ના કરી શકીએ, તો એ શક્ય નથી. ઓકે, અહીંયા શું છે? હે શત્રુઓનું દમન કરનારા અર્જુન, દ્રવ્યમય યજ્ઞથી જ્ઞાન યજ્ઞ શ્રેષ્ઠ છે, અને હે પાર્થ, અંતે તો યજ્ઞ રૂપે કરેલા સર્વ કર્મો દિવ્ય જ્ઞાનમાં જ પરિણમે છે. એટલે યજ્ઞ રૂપે કરેલા કર્મ એટલે કે આ ફોટામાં પણ તમને દેખાય છે કે શ્રીલા પ્રભુપાદજી છે. તો શ્રીલા પ્રભુપાદજી છે એ કહેવાય ને કે પાશ્ચાત્ય દેશોમાં જઈને ભગવાન શ્રી કૃષ્ણના નામનો સંદેશોનો ખૂબ જ બહોળો ફેલાવો કર્યો હતો. અને વર્લ્ડ વાઇડ એમણે કહેવાય ને કે 108 મંદિરો બનાવ્યા હતા. જો આમાં પણ બતાવ્યું છે કે તદ્વિધિ પ્રણિપાતેન પરિપ્રશ્નેન સેવયા ઉપદેક્ષ્યાંતિ તે જ્ઞાનમ જ્ઞાની નસ્ત ત્વદર્શિનઃ. એટલે કે સદગુરુના શરણે જઈને સત્યને જાણવાનો પ્રયાસ કર, તેમને વિનમ્ર થઈને પ્રશ્ન પૂછ અને તેમની સેવા કર. તે પ્રબુદ્ધ મહાત્માઓ તને જ્ઞાનોપદેશ કરી શકશે, કારણ કે તેમણે સત્યનું દર્શન કર્યું છે. જેમ કે આપણે જાણીએ છીએ ને, શ્રીલા પ્રભુપાદજી એમણે સત્યનું અને આત્મ સાક્ષાત્કાર કરેલો છે, ભગવાનના ભક્ત છે અને ઇસ્કોનના ફાઉન્ડર છે. તો આમાં આ શ્લોક દ્વારા ભગવાન એવું કહે છે કે આપણે ભક્ત ગુરુના શરણ લેવું જોઈએ. ગુરુનું શરણ જઈએ તો જ આપણને કહેવાય ને સાચું જ્ઞાન પ્રાપ્ત થાય છે. અને કેવી રીતે? તો એમને પ્રશ્નો પૂછવા જોઈએ જો આપણને ન સમજણ પડતી હોય તો. પછી ગુરુની સેવા કરવી જોઈએ. ભગવાનની સેવા કરતા પહેલા ગુરુની જો સેવા કરીશું તો ભગવાનની પણ આપણા પર કૃપા થશે, કારણ કે ભગવાન શ્રી કૃષ્ણને એમના ભક્તો ખૂબ જ પ્રિય હોય છે. તો ભક્તોની જો આપણે સેવા કરીએ તો શું થાય? આપણા ઉપર ભગવાનની પણ કૃપા બની રહે છે. તો આમાં પ્રભુપાદજી જે છે એમણે વર્લ્ડ વાઇડ 108 થી પણ વધારે મંદિરો એમના સમયમાં બનાવ્યા હતા, 1960 to 70 ની વચ્ચે, રાઈટ? તો અત્યારે તો એ વિશ્વમાં અત્યાર સુધીમાં તો એ મંદિરો 1000 થી પણ વધારે, એનથી પણ વધારે ટેમ્પલ, ઇસ્કોનના ટેમ્પલ વર્લ્ડ વાઇડ બધે બની ચૂક્યા છે. અને તમને ખ્યાલ હોય તો નોટ ઓનલી ઇન ઇન્ડિયા બટ આઉટ ઓફ કન્ટ્રી, એટલે કે બધે જ, ઇવન બાંગ્લાદેશ, પાકિસ્તાન, જાપાન, યુક્રેન, મેક્સિકો, રશિયા, બધે જ, યુરોપ, બધા જ દેશોમાં કહેવાય ને બધી જ કન્ટ્રીમાં ઇસ્કોનના ટેમ્પલ તમને જોવા મળશે. ઇવન સાઉદી અરેબિયામાં પણ ઉર્દુ લેંગ્વેજમાં પણ ભગવદ્ ગીતાનું ડિસ્ટ્રીબ્યુશન હજુ પણ થઈ રહ્યું છે. તો તમે વિચારો કે આ શ્રીલા પ્રભુપાદજીનું જે આ મૂવમેન્ટ હતી, જે ચળવળ હતી, કેટલી ભયંકર હશે, કેટલી કહેવાય ને કે બેસ્ટ છે કે એ અત્યાર સુધી એની ઇફેક્ટ હજુ પણ ચાલી રહી છે એ ચળવળ. અને એમના અનુયાયીઓ, એમના શિષ્યો આ કાર્યમાં જોડાયેલા છે. અને ભગવદ્ ગીતા જે છે એનું 100 થી પણ વધારે લેંગ્વેજમાં કહેવાય ને ટ્રાન્સલેશન થઈ રહ્યું છે, અથવા તો થઈ ચૂક્યું છે. અને તમને ખ્યાલ હોય તો ઇસ્કોનના ટેમ્પલમાં રોજ સવારે બધા જ ટેમ્પલમાં રોજ સવારે 4:30 વાગે મંગલા આરતી થાય છે, તુલસી આરતી થાય છે, નરસિંહ ભગવાનની આરતી થાય છે, પછી ભગવદ્ ગીતાના ક્લાસ ચાલે છે, ભાગવતમના ક્લાસ રેગ્યુલર ચાલે છે. તો આ બધું કહેવાય ને કે ભક્તિમય સેવા જે છે, અને આ બધા સંતો, ગુરુઓ કે જેમણે કહેવાય ને સંન્યાસ ઓલરેડી લઈ લીધો છે, કે જેમને હવે ભૌતિક જીવન નથી જીવવું, અને આ બધા જે ભક્તો જે છે એ બધા જ ભક્તો ભગવાનના કહેવાય ને ઇસ્કોન ટેમ્પલમાં જઈને બધી સેવાઓ કરે છે. અને આ રીતે ડેઈલી રૂટીન, ઇસ્કોન ટેમ્પલમાં ડેઈલી રૂટીનમાં આ સેવાઓ બધી ચાલતી હોય છે. તો આ રીતે કહેવાય ને કે જો આપણે ભક્તોના સંગમાં રહીશું, ભક્તોના ટચમાં રહીશું, તો આપણી પણ ભક્તિ શું થશે? ડેવલપ થશે. અને આપણને પણ એ જ્ઞાન જે છે એ ઇઝીલી થોડું પ્રાપ્ત થતું જશે, અથવા તો આપણને પણ એમાં વધારે સારી રીતે સમજણ પડશે. તો આ રીતે જો શ્રીલા પ્રભુપાદજીનો ફોટો બતાવ્યો છે કે આ રીતે એમણે ખૂબ જ કહેવાય ને ખૂબ મોટા પ્રમાણમાં બધે જ એમનો ફેલાવો કર્યો હતો કૃષ્ણ ભાવનામૃતનો. હવે અપી ચેદસી પાપેભ્ય સર્વેભ્ય પાપકૃતમ સર્વ જ્ઞાનપ્લયવેનૈવ વૃજિનમ સંત રિષ્યસી. જો તેને બધા પાપીઓમાં પણ સૌથી મોટો પાપી ગણવામાં આવે તો તું જ્યારે દિવ્ય જ્ઞાન રૂપી નૌકામાં સ્થિત થઈ જઈશ ત્યારે દુઃખના સાગરને પાર કરી શકીશ. એટલે કે તું એવું વિચારે છે કે હું આ બધાનો યુદ્ધ કરીને મારી નાખીશ તો મને પાપ લાગશે, અથવા તો
દુઃખ થાય છે કે મારા બધા રિલેટિવ્સ છે, તો શું કહે છે કે તું એ વિચારી લે કે આપણે શરીર નથી, આત્મા છીએ. એ જ્ઞાન સૌથી પહેલા બીજા જ અધ્યાયમાં આપેલું છે કે ભગવાન શ્રી કૃષ્ણ જ્ઞાન. તો એ પહેલા તો સમજી લે કે આપણે શરીર નથી, આત્મા છીએ. એટલે તું કોઈ પાપ નથી કરતો. તું જેને પણ મારી નાખે છે ઓલરેડી એ બધાને મેં મારી નાખ્યા છે. ભગવાન શ્રી કૃષ્ણ એવું કહે છે. અને સદગુરુના શરણે જા. અને તું જો સદગુરુના શરણે જઈશ તો શું થઈશ? દુઃખનો જે સાગર છે પાર કરી લઈશ. દુઃખના સાગરને તું ઇઝીલી પાર કરી લઈશ. કારણ કે તમને ખબર છે કે ભૌતિક સૃષ્ટિ અથવા તો ભૌતિક જીવનમાં જે છે દુઃખ તો અવારનવાર આવતું જ રહેવાનું હોય છે. તો એમાંથી તને મુક્તિ મળશે. ઓકે 4.40. પરંતુ જે અજ્ઞાની તથા શ્રદ્ધાવિહીન મનુષ્યો પ્રમાણભૂત શાસ્ત્રોમાં સંદેહ કરે છે તેઓ ભગવાનની ભાવના પામતા નથી અને તેમનું પતન થાય છે. સંશયગ્રસ્ત વ્યક્તિ માટે નથી આ લોકમાં સુખ કે નથી પરલોકમાં. હા, એટલે જો ભક્તિ કરતા હો અને તમે શક કરો કે આ જે હું કરું છું સાચું છે, હું ભગવદ ગીતાના ક્લાસ કરું છું એ બરાબર છે કે નથી, અથવા તો આમાં જે ભગવાને લખેલું છે એ સાચું હશે કે ખોટું હશે, જો એવો સંશય કરશો, એવો શક રાખશો તો શું થશે? તો એને આ લોકમાં પણ સુખ નથી પ્રાપ્ત થતું અને નેક્સ્ટ જન્મમાં પણ સુખ પ્રાપ્ત નથી થતું. પછી માટે અજ્ઞાનવશ તારા હૃદયમાં જે સંદેહ ઉત્પન્ન થાય છે તેમને જ્ઞાન રૂપી શસ્ત્ર વડે કાપીને હે ભરત તું યોગારૂઢ થઈને ઉઠ અને યુદ્ધ કર. એટલે જો ભગવાન શ્રી કૃષ્ણ કહેવાય ને કે મોરલ ઓફ ધ કહેવાય ને કે લાસ્ટ જે ઉપદેશ એમનો જે છે કે જે અર્જુનને કહે છે તો શું કહે છે? તું તારું કર્મ કર, કર્તવ્ય કર, કર્તવ્યથી ભાગ નહીં અને ઉભો થા અને યુદ્ધ કર. તો આમાં અવતારો બતાવ્યા છે ભગવાન શ્રી કૃષ્ણના કે જ્યારે જ્યારે અધર્મનો ફેલાવો થાય છે ત્યારે કયા કયા અવતારો લીધા હોય છે. તો આમાં ફર્સ્ટ પિક્ચરમાં હું તમને શોર્ટમાં ફટાફટ કહી દઉં કે નરસિંહ અવતાર છે, વામન અવતાર છે, પરશુરામ અવતાર છે, ભગવાન શ્રી રામનો અવતાર છે, કૃષ્ણ ભગવાન અવતરે છે દ્વાપર યુગમાં એ છે, બુદ્ધનો અવતાર છે, કલ્કી અવતાર છે, મત્સ્ય અવતાર છે, પછી કુર્મ અવતાર છે અને વરા અવતાર છે. અને વચ્ચે તો ભગવાન શ્રી કૃષ્ણનો મસ્ત શ્યામ સુંદર મુરલી મનોહર સ્વરૂપ એમનું દ્વિભુજ સ્વરૂપ બતાવ્યું છે. તો આ ભગવાન શ્રી કૃષ્ણના અવતારો છે. તો હવે શું કહેવાનું, આ અમારા તરફથી છે, ઇસ્કોન મંદિર તરફથી છે, રામાનિષ્ઠા પ્રભુ તરફથી છે અને કહેવાય ને શીલા પ્રભુપાદ તરફથી છે કે શ્રી કૃષ્ણ આપણે જ્યારે પણ ભગવાનની ભક્તિ શરૂઆત કરવી હોય ને તો ક્યાંથી કરવાની? ખૂબ જ ઈઝી રસ્તો છે અને ખૂબ જ ઈઝી રસ્તો આપણને ચૈતન્ય મહાપ્રભુએ પણ આપ્યો છે કે જ્યારે પણ આપણે માળા કરીએ, બીટ બેગ લઈએ, રાઈટ, ત્યારે માળાનો સુમેરું મણકો પકડીએ ત્યારે આપણે પંચતત્વ મંત્રનું નામથી ઉચ્ચારણથી શરૂ કરીએ છીએ. જય શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શિવાસાદિ ગૌર ભક્ત વૃંદ હરે કૃષ્ણ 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 હરે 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 રામ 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 હરે હરે. જપ કરો અને ખુશ રહો. કારણ કે જો તમે આ માળા શરૂ કરશો, રોજની એક માળા, તો તમને તમારા જીવનમાં કેટલો ફરક છે દેખાશે એકચ્યુઅલી. ઓકે, તો આ સાથે હું આ અધ્યાયનો અત્યારે કહેવાય ને કે પૂર્ણાહુતિ કરું છું અને તમે બધાએ શાંતિપૂર્વક મને સાંભળ્યો એ બદલ તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ. ઓકે.